કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણમાં વંદન કરીએ. ભગવાનના શાશ્વત ભક્તો અર્જુનજીના ચરણમાં વંદન કરીએ. શ્રીલા પ્રભુપાદજી, પરમ પૂજ્ય જયપ્રતાકા સ્વામી મહારાજ, ધામનિષ્ઠદાસ પ્રભુજી, ધર્મેશ પ્રભુજી અને જેટલા પણ ટીચર્સ એન્ડ વોલન્ટિયર્સ સેવા આપી રહ્યા છે બધાને વંદન કરીએ. મંગલાચરણથી આપણે આજના સેશનની શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તો હું ઘોર અજ્ઞાન રૂપી અંધકારમાં જન્મ્યો હતો અને મારા આધ્યાત્મિક ગુરુએ જ્ઞાન રૂપી પ્રકાશ વડે મારી આંખો ઉઘાડી. હું તેમને સાદર નમસ્કાર કરું છું. ગુજરાતીમાં આજે ભાવાર્થ આપણી સમક્ષ છે તો આપણે સમજવાની કોશિશ કરીશું. મંગલાચરણ, ઘણા લોકોને એમ થાય ને કે મંગલાચરણથી શરૂઆત કરો છો, શું છે આ મંગલાચરણ, શું કામ અધ્યાયથી ડાયરેક્ટ શરૂઆત નથી કરતા? તો આપણે પહેલા પણ વાત થઈ હતી કે કોઈ પણ આપણે સારું કામ કરતા હોઈએ ત્યારે આપણે મંગલતાને આવકારતા હોઈએ ને, તો એટલા માટે મંગલાચરણથી આપણે શરૂઆત કરતા હોઈએ છીએ. તો સૌ પ્રથમ ગોવિંદ સુધી આપણને કોણ લઈ જઈ શકે? તો આપણા ગુરુ છે એ જ આપણને ગોવિંદ સુધી લઈ જઈ શકે છે. એટલે આપણે સૌ પ્રથમ ગુરુને આપણે પ્રણામ કરતા હોઈએ છીએ, ગુરુના આપણે આશીર્વાદ લેતા હોઈએ છીએ. કારણ કે ભગવાનને આપણે કેવી રીતે જોઈ શકીશું? આજે આપણા ચર્મ ચક્ષુ છે એનાથી આપણે ક્યારે પણ ભગવાનને જોઈ શકતા નથી. તો જ્ઞાન ચક્ષુ વડે આપણે ભગવાનને જોઈ શકીએ છીએ, શાસ્ત્ર ચક્ષુ વડે આપણે ભગવાનને જોઈ શકીએ છીએ. તો શાસ્ત્રનું જ્ઞાન કોણ આપે છે આપણને? આ જ્ઞાન ચક્ષુ કેવી રીતે મળી શકે? જ્યારે ગુરુના શરણે જઈએ છીએ, કાલના અધ્યાયમાં ચોથા અધ્યાયમાં આપણે જોઈશું કે ભગવાન પણ ગુરુની મહત્તા કેવી રીતે સમજાવે છે. તો સૌપ્રથમ ગુરુને આપણે વંદન કરતા હોઈએ છીએ. પછી શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદામયમ દતાતિ સ્વપદાંતિકમ. જેમણે આ ભૌતિક જગતમાં ચૈતન્ય મહાપ્રભુની ઈચ્છા પરિપૂર્ણ કરવા માટેના પ્રચાર કાર્યની સ્થાપના કરી છે એવા શ્રીલ રૂપ ગોસ્વામી પ્રભુપાદ મને ક્યારે તેમના ચરણ કમળમાં આશ્રય આપશે? આવો પ્રશ્ન અહીંયા આપણે પૂછતા હોઈએ છીએ કે શ્રીલ રૂપ ગોસ્વામી જે છે તો આપણા ષડ ગોસ્વામી છે એમાંના એ એક છે. તો આપણે જે ચૈતન્ય મહાપ્રભુનો આ અભિયાન છે, સંકીર્તન અભિયાન જે છે એને ચલાવવા માટે શું કર્યું છે? એમણે પોતાનું જે આખું જીવન છે એ સમર્પિત કર્યું છે. તો આપણે એમને પ્રાર્થના કરીએ છીએ કે અમને પણ તમારા ચરણ કમળમાં તમે સ્થાન આપો. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુત પદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગળ રઘુનાથાન્વિતમ તમ સજીવમ. હું મારા આધ્યાત્મિક ગુરુના ચરણારવિંદમાં તથા સર્વ વૈષ્ણવોના ચરણોમાં સાદર પ્રણામ કરું છું. શ્રી રૂપ ગોસ્વામીને તથા તેમના જ્યેષ્ઠ ભાઈ સનાતન ગોસ્વામીને તેમજ રઘુનાથ દાસ તથા રઘુનાથ ભટ્ટ, ગોપાલ ભટ્ટ તથા શ્રીલ જીવ ગોસ્વામીના ચરણ કમળમાં સાદર પ્રણામ કરું છું. તો આ ષડ ગોસ્વામીઓ છે આપણા, જે પરંપરાની વાત આપણે કરીએ છીએ, ગુરુ શિષ્ય પરંપરા. તો આ પરંપરામાં આવે છે આ ષડ ગોસ્વામી. બધાના નામ અહીંયા આપેલા છે. અને આપણે હમણાંનું જે વૃંદાવન જોઈ રહ્યા છે ને, તો એમની કૃપા, જે ષડ ગોસ્વામીઓ છે એમની કૃપાથી આપણે હમણાંનું જે વૃંદાવન છે જોઈ શકીએ છીએ. કારણ કે ભારત ઉપર ઘણા હુમલાઓ થયા છે, મુગલોના થયા છે, અંગ્રેજોના થયા છે, એવા કેટલાક તો ઇતિહાસમાં ભારત ઉપર હુમલાઓ થયા છે. જેના કારણે શું થયું છે ને કે એ લોકો શું કરતા હતા, મુગલો તો આવીને આપણા મંદિરોને જ ધ્વસ્ત કરતા હતા સૌપ્રથમ. તો આવી રીતે આખું વૃંદાવનની જે લીલા સ્થળીઓ છે ને એ લુપ્ત થઈ ગઈ હતી કે કઈ લીલા કઈ જગ્યાએ થઈ છે. તો આ ષડ ગોસ્વામીઓ છે એમણે અથાગ પ્રયત્ન કર્યા છે અને આપણને આ બધી લીલા સ્થળી છે એ આપણી સમક્ષ ઉજાગર કરી છે. તો એમને આપણે વંદન કરીએ છીએ. પછી સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ. હું શ્રી ભગવાન કૃષ્ણ ચૈતન્યને તથા પ્રભુ નિત્યાનંદને તેમજ શ્રી અદ્વૈત આચાર્ય ગદાધર, શ્રીનિવાસ તથા અન્ય ગૌર ભક્તોને સાદર પ્રણામ કરું છું. તો આપણે જયારે માળા પણ જપ કરતા હોઈએ છીએ ત્યારે આ પંચતત્વ મંત્ર પણ બોલીએ છીએ. તો એમાં પણ આ 5 જણ છે. સૌ પ્રથમ વચમાં જે છે સેન્ટરમાં કોણ છે? ચૈતન્ય મહાપ્રભુ. પછી આ બ્લુ ધોતી વાળા જે છે, બ્લુ વસ્ત્રોમાં જે છે એ છે નિત્યાનંદ પ્રભુ, જે બલરામના ઇન્કાર્નેશન છે. અને ચૈતન્ય મહાપ્રભુ એટલે પોતે સાક્ષાત કૃષ્ણ છે. હમણાં તમને એવું લાગી શકે કે આ બધું શું કહી રહ્યા છે, પરંતુ જેમ જેમ તમે ક્લાસીસમાં બની રહેજો ને, આપણે આગળના અધ્યાયમાં જોઈશું કે એક સ્લાઇડ આવશે ત્યારે આપણે જોઈશું ચૈતન્ય મહાપ્રભુ વિશે ગ્રંથોમાં
કયા કયા શાસ્ત્રોમાં ઉલ્લેખ છે ચૈતન્ય મહાપ્રભુ વિશે એ આપણે જોવાનો પ્રયત્ન કરીશું. તો સાક્ષાત શ્રી કૃષ્ણ છે ચૈતન્ય મહાપ્રભુ, અને આ જે બ્લુ વસ્ત્રમાં છે એ બલરામજીના વિસ્તાર છે, ઇન્કાર્નેશન છે. નિત્યાનંદ પ્રભુ પછી સફેદ દાઢી વાળા છે અદ્વૈત પ્રભુ, તો એ કોણ છે? તો મહાવિષ્ણુ અને સદાશિવ. ગોલોક ચાર્ટ જયારે જોઈશું ત્યારે તમને ખ્યાલ આવી જશે. એમનો બંનેનું કોમ્બિનેશન અવતાર છે અદ્વૈત પ્રભુ. પછી છે કે ગદાધર, અને ગદાધર કોણ છે? તો રાધાજીનો અવતાર છે. જ્યારે બી કૃષ્ણ ભગવાન પોતે ધરાતલ ઉપર આવે છે લીલા કરવા માટે, ત્યારે એમનો આખો ભક્ત વૃંદ છે, એમના જે શાશ્વત ભક્તો છે, આખો રસાલો એમની સાથે આવે છે. તો રાધાજી પણ આવે છે ગદાધરના રૂપમાં, અને શ્રીવાસજી કોણ છે? તો નારદજીના એ ઇન્કાર્નેશન છે, વિસ્તાર છે. તો આવી રીતે આ બધાને આપણે પ્રણામ કરતા હોઈએ છીએ. શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાશ્ચ. હું શ્રીમતી લલિતા તથા વિશાખા સખીઓ સહિત શ્રીમતી રાધા રાણી અને શ્રી કૃષ્ણને સાદર પ્રણામ કરું છું. તો અષ્ટ સખીઓ છે રાધાજીની, જે પ્રમુખ સખીઓ કહેવામાં આવી છે. તો અષ્ટ સખીઓમાંથી પણ મુખ્ય જે છે તો લલિતા અને વિશાખા છે. તો બધી જે રાધા રાણીની સખીઓ છે, શ્રી કૃષ્ણને રાધાજી અને એમની અષ્ટ સખીઓને પણ પ્રણામ કરીએ છીએ. પછી કારણ કે જયારે તમે ભાગવતમના વર્ગમાં આવશો ને તો તમને ખ્યાલ આવશે કે પ્રભુજી સમજાવતા હોય છે કે કૃષ્ણ પાસે આપણે ડાયરેક્ટ ક્યારે પણ અપ્રોચ કરી શકીએ નહીં. અહીંયા ભૌતિક જગતમાં પણ આપણે જોઈએ ને તો કોઈ પણ મોટો મંત્રી છે અથવા તો કોઈ ઉચ્ચ પદ ઉપર જે અવસ્થિત હોય છે, તો એને જયારે પણ આપણે મળવા જઈએ ત્યારે આપણે ડાયરેક્ટલી એને જઈને મળી શકીએ છીએ? નથી મળી શકતા ને. પેલા પ્રોસિજર હોય છે, એમના અસિસ્ટન્ટ હોય છે, એ બધાથી આપણે પસાર થઈને છેલ્લે પછી આપણે એ વ્યક્તિને મળી શકીએ છીએ જે હાઈએસ્ટ પોસ્ટ ઉપર છે ભૌતિક જગતમાં. તો આ તો કૃષ્ણને મળવાની વાત થઈ રહી છે. તો કૃષ્ણને આપણે ડાયરેક્ટ અપ્રોચ કરી શકતા નથી. ભગવાનને પોતાને પણ ગમે જો આપણે એમના ભક્તોના થ્રુ ભગવાન સુધી જઈએ તો ભગવાનને પણ આવું જ ગમે છે. તો આપણે ભગવાનના ભક્તોને, જે શાશ્વત ભક્તો છે, એમને આપણે અપ્રોચ કરીએ તો શ્રીમતી રાધા રાણી છે એ ખૂબ કૃપાળુ છે. જયારે આપણે ભક્તિમય સેવાઓની શરૂઆત કરીએ છીએ ત્યારે રાધા રાણી આપણી માટે શ્રી કૃષ્ણ પાસે પ્રાર્થના કરે છે કે જો ને આ ભક્તો કેટલી સારી રીતે તમારી ભક્તિમય સેવાઓ કરી રહ્યો છે. તો આવી રીતે આપણે ભક્તોના થ્રુ આપણે કૃષ્ણ સુધી પહોંચી શકીએ છીએ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. હે વહાલા કૃષ્ણ, આપ સંતપ્ત જનોના મિત્ર છો અને સૃષ્ટિના ઉદ્ભવ સ્થાન છો. આપ ગોપીઓના સ્વામી તથા રાધા રાણીના પ્રિયતમ છો. હું આપને સાદર દંડવત પ્રણામ કરું છું. તો આપણા શ્રી કૃષ્ણ છે, શ્રી કૃષ્ણજીનો આ પ્રણામ મંત્ર છે. જયારે પણ આપણે ટેમ્પલમાં જતા હોઈએ ને, આ લેવલ 1 જયારે તમારું પૂરું થશે ને તો લેવલ 2 માટે 2 ઓપ્શન્સ આવે છે, એક ભક્તિ શાસ્ત્રી અને એક ભક્તિ સદાચાર, જેમાં વૈષ્ણવ એટિકેટ્સ તમને શીખવવામાં આવે છે. શું કામ તિલક કરીએ છીએ, શું કામ ભોગ ધરાવવાનું, અને જયારે મંદિરે જઈએ ત્યારે કેવી રીતના પ્રણામ કરવાનું. તો જયારે પણ આપણે મંદિરમાં હોઈએ, ડીટીઝના સામે હોઈએ છીએ, વિગ્રહના સામે, અને ભગવાનને જયારે પ્રણામ કરીએ છીએ ત્યારે આ મંત્ર બોલવાનું હોય છે. હે કૃષ્ણ કરુણા સિંધુ તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનો સુતે દેવી પ્રણમામી હરે પ્રિય. તપેલા સુવર્ણ સમાન દૈહિક કાંતિ ધરાવતા વૃંદાવનના મહારાણી રાજા વૃષભાનુના પુત્રી તથા ભગવાન કૃષ્ણને અત્યંત પ્રિય એવા રાધા રાણી, હું આપને સાદર પ્રણામ કરું છું. તો રાધા રાણીને પ્રણામ કરી છે. આ મંત્ર છે રાધા રાણીના પ્રણામનું. પછી આપણે કહેતા હોઈએ છીએ ને, જયારે વર્ગ પૂરો થાય ત્યારે પણ આપણે બોલતા હોઈએ છીએ વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. તો વૈષ્ણવોનો પ્રણામ મંત્ર છે આ. વૈષ્ણવો કેવા હોય છે? ભગવાનના ભક્તો કેવા હોય છે? તો કલ્પવૃક્ષની જેમ સૌ કોઈની ઈચ્છાઓને પૂર્ણ કરી શકે તેવા પતિત જીવોને પાવન કરનારા અને કૃપાના સાગર જેવા સર્વ વૈષ્ણવ ભક્તોને દંડવત પ્રણામ હો. તો શું કામ જયારે વર્ગ પૂરો થાય છે ત્યારે હું તમને બધાને દંડવત પ્રણામ કરું છું? કારણ કે તમારા બધા વૈષ્ણવોનો સંગ મને પ્રાપ્ત થાય છે. અને આ વર્ગમાં તમે બની રહેશો તો તમને ખબર પડશે કે ભક્તોનો સંગ કેટલો ઇમ્પોર્ટન્ટ હોય છે. જયારે આપણે ભક્તિના માર્ગ ઉપર આગળ વધીએ છીએ ત્યારે આ ભક્તોનો સંગ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. તો અહીંયા વૈષ્ણવોને આપણે પ્રણામ કરીએ છીએ. કેવા છે વૈષ્ણવો? તો કલ્પવૃક્ષના સમાન છે.
जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। તો આ છે પંચતત્વ મંત્ર। જ્યારે પણ આપણે માળા કરતા હોઈએ ત્યારે સૌ પ્રથમ આ મંત્ર આપણે બોલતા હોઈએ છીએ। હું શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસ વગેરે સર્વ ભક્તોને હું સાદર પ્રણામ કરું છું। તો બધાને પ્રણામ કરીને પછી આપણે હરે કૃષ્ણ મહામંત્રની માળાની શરૂઆત કરતા હોઈએ છીએ। તો પછી આવે છે આપણો મહામંત્ર। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। तो आ महामंत्र ઉપર પણ આપણે જોઈશું કે શું એનું ઇમ્પોર્ટન્સ છે। તો આની સાથે આપણો મંગલાચરણ છે એ સમજાવવાની મેં તમને કોશિશ કરી છે। હવે આજના અધ્યાયની આપણે શરૂઆત કરીશું। અધ્યાય 3 કર્મયોગ। તો બે અધ્યાય આપણે ભણી ગયા છીએ। પહેલું અધ્યાય હતું કુરુક્ષેત્રની રણભૂમિ ઉપર સૈન્યનું નિરીક્ષણ અને બીજો અધ્યાય હતું કાલનો ગીતાનો સાર। હવે આજનો છે કર્મ યોગ। તો કર્મયોગ એટલે ઘણા બધા લોકોનો આ ફેવરેટ અધ્યાય હોય છે કે અરે હા કર્મ વિશે વાત થવાની છે, હવે કોઈ કામની વાત થવાની છે। ઘણા બધા લોકો જે હોય ને તો કર્મયોગને જ આખી ગીતાનો સાર છે ને કર્મયોગને જ માની લેતા હોય છે। પરંતુ આજે આપણે જોઈશું કે આપણે જે કરતા હોઈએ એ કયું કર્મ છે અને આ તો કર્મ યોગની વાત થઈ રહી છે। તો કર્મ યોગ કોને કહેવાય છે, યોગનો અર્થ શું થાય છે એ પણ આપણે જોઈશું। યોગનો અર્થ શું થાય છે કે જોડાવું। તો ભગવાન સાથે જે જોડાય આપણને એ યોગ હોય છે। ધ્યાન યોગ જ્યારે આપણો આવશે ત્યારે આપણે ડિટેલમાં જોઈશું યોગ વિશે। તો અહીંયા કર્મ યોગની વાત થઈ રહી છે। તો કૃષ્ણ માટે જે કર્મ કરીને આપણે એ થાય છે કર્મ યોગ। પરંતુ આપણે તો જે બીજા આપણે જે જનરલ કર્મ કરતા હોઈએ ને દિવસભરમાં તો આપણે એને જ માની લેતા હોઈએ। તો અમે તો કર્મયોગ ભગવાને કીધું છે કર્મયોગ વિશે, અમે કર્મયોગ કરતા હોઈએ છીએ એવું આપણે જનરલી માનતા હોઈએ છીએ। તો આજે કર્મના પ્રકાર આજના અધ્યાયમાં આવવાના છે ત્યારે આપણે ડિટેલમાં જોઈશું। અધ્યાય 3 ની ઝાંખી તમારી સમક્ષ છે। અર્જુનને મૂંઝવણ થઈ રહી છે ફરીથી, ત્યાગ શ્રેષ્ઠ છે કે કર્મ કરવો શ્રેષ્ઠ છે। પછી નિષ્કામ કર્મયોગ જ્ઞાન યોગ કરતા શ્રેષ્ઠ છે ભગવાન સમજાવવાના છે। કર્મકાંડ થી લઈને કર્મયોગ સુધીનું જ્ઞાન ભગવાન આપશે। સાચો દાખલો બેસાડવા માટે નિષ્કામ કર્મયોગ કરવો જોઈએ ભગવાન જણાવે છે। પછી વાસના પર વિજય મેળવવો સૌથી મોટો દુશ્મન જે છે એ વાસના છે, જેથી જીવનું પતન થઈ શકે છે। તો એના પર વિજય કેવી રીતે મેળવવી એ ભગવાન બતાવવાના છે। તો અહીંયા આ જે છે ને 4 નંબર ઉપર એ કોનું પિક્ચર છે, કોઈને ખ્યાલ છે? હરે કૃષ્ણ। ફોર્ડ કંપનીના માલિકનો અમરીશ પ્રભુજી। ફોર્ડ કંપનીના માલિકનો છે। ફોર્ડ કંપની જે છે ને કાની, હા સાચા છે, તમારા બધાના જવાબ સાચા છે। તો ફોર્ડ કંપની જે છે કાર મેન્યુફેક્ચર્સ ની જે કંપની છે ફોર્ડ કંપની વેલ નોન કંપની છે। તો એના જે માલિક છે આલ્બર્ટ ફોર્ડ એમનું નામ છે। તો એના માલિક જ છે અને એ દીક્ષિત છે, એ ઇસ્કોનના ભક્ત છે અને દીક્ષિત છે। એમણે દીક્ષા લીધેલી છે, રોજ 16 માળાનું જપ કરે છે અને બધા નિયમોનું પાલન કરે છે। તો કર્મ યોગની વાત થઈ રહી છે એટલા માટે અહીંયા આ એક્ઝામ્પલ આપેલું છે કે કર્મ યોગ કોને કહેવાય। તો જે નિયત કર્મો છે એ તો કરવાના છે, પરંતુ કેવી રીતે કરવાના છે? તો બધા કાર્યના સેન્ટરમાં કૃષ્ણને લઈ આવવાના છે। કૃષ્ણ પ્રીત્યાર્થી જ્યારે આપણે કર્મ કરીએ ત્યારે એ આપણું થઈ જાય છે કર્મ યોગ। તો અહીંયા આ જે છે આલ્બર્ટ ફોર્ડ, તો એ શું કરે છે, તો એમને એક વખત ઈચ્છા થઈ ગઈ હતી કે બધું છોડી દે અને કૃષ્ણની સેવામાં આવી જાય, પરંતુ પ્રભુપાદજી એમને ના પાડે છે। તો એમના જે ગુરુ છે એમને બતાવે છે કે કેવી રીતે કર્મ યોગ કરવું જોઈએ। જે કંઈ પણ કામ તમે કરો છો એ તો કરવું જ છે, પરંતુ એની સાથે સાથે ભક્તિમય સેવા અને કેવી રીતે હર કામની સેન્ટરમાં આપણે કૃષ્ણને લાવી શકીએ। આજના અધ્યાયમાં આપણે સમજવાની કોશિશ કરીશું। તો કાલના અધ્યાયનો આ શ્લોક છે 2.47। અહીંયા આપણે ફરીથી લઈ રહ્યા છીએ કારણ કે આજનો આપણો અધ્યાય છે કર્મયોગ। તો કર્મયોગ સાથે આ મેલ ખાતું છે। કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભૂ મા તે સંગો સ્તવ કર્મણી। શું કહી રહ્યા છે ભગવાન? તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળો પર અધિકાર નથી। નિયત ફરજ આપણે કરવું જોઈએ, એના ઉપર જ આપણો અધિકાર છે, અને ફળ શું કરવા જોઈએ આપણે? એ કૃષ્ણને અર્પણ કરવા જોઈએ। તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં। તો ભગવાન જણાવી રહ્યા છે કે આપણા જે કર્મ છે, નિયત કર્તવ્ય છે,
નિયત ફરજ છે એ તો જરૂરથી કરવાની છે, એના પ્રત્યે ક્યારે પણ અનાસક્ત રહેવાનું નથી. અનાસક્ત કોના પ્રત્યે થવાનું છે? તો એ કર્મનું જે ફળ છે એના પ્રત્યે અનાસક્ત રહેવાનું છે. એક એક્ઝામ્પલ લીધું હતું કાલે આપણે 2 બાળકો વાળું. એક બાળક છે તો એક્ઝામની તૈયારી બંને બાળકો કરી રહ્યા છે. પહેલું બાળક જે છે એનું ફોકસ છે ફક્ત સ્ટડી કરવાની, કે હા એક્ઝામ માટે આ મને સ્ટડી કરવાની છે, આ જ મારું ફોકસ છે. અને બીજું બાળક છે એ સતત શું કરી રહ્યું છે? તો સ્ટડી તો કરી રહ્યું છે, પરંતુ સાથે સાથે શું છે એને? તો સતત ચિંતા છે ફળની. શું થશે? મારું રિઝલ્ટ કેવું આવશે? મને એડમિશન મળશે કે નહીં? આવી ચિંતામાં એ પ્રિપરેશન કરે છે. તો કોનું રિઝલ્ટ સારું આવશે? આપણે કાલે જોયું હતું કે જે પહેલું બાળક છે ઓબ્વિયસલી એનું રિઝલ્ટ સારું આવશે. શું કામ? કારણ કે એનું જે ફોકસ છે ને, જ્યારે ફળ ઉપર ફોકસ કરીએ છીએ ને ત્યારે આપણું કામની ક્વોલિટી છે, જે વર્ક ક્વોલિટી છે એ તો ખરાબ જ થઈ જાય છે, ફોકસ નથી રહેતું ને. તો જ્યારે આપણે વર્ક ઉપર 100% ફોકસ કરીએ ક્યારે કરી શકીએ આપણે? જ્યારે ફળ ઉપર આપણે આસક્તિ ન રાખીએ ત્યારે જ. તો અહીંયા ભગવાન ખૂબ સરસ રીતે સમજાવી રહ્યા છે કે કર્મના ફળો ઉપર બિલકુલ પણ આસક્તિ રાખવાની નથી, અને નિયત કર્તવ્ય કર્મ તો કરવા જ જોઈએ. હવે આપણને એમ થાય ને કે ફળ ઉપર આસક્તિ નથી રાખવાની, એવું ભગવાન કહી રહ્યા છે. શું કામ? હું આટલી મહેનત કરું, મને તો ફળ તો મને મળવું જ જોઈએ એવું આપણને લાગે ને. તો આપણે મહેનત કરીએ છીએ, પરંતુ આપણે જો જોઈએ કે અહીંયા એક આપણે ફળનું એક્ઝામ્પલ, આંબાના ફળનું એક્ઝામ્પલ લઈ રહ્યા છે, તો આપણને એમ થાય ને કે મેં વાવ્યું છે આ ઝાડ, તો બધા ફળો તો મારા થયા, પરંતુ આ ઝાડ વાવવા માટે જે બીજ જોઈએ છે, સૌ પ્રથમ તો જે રિક્વાયરમેન્ટ છે, એક બીજ હોવું જોઈએ ને આપણી પાસે. એ જ્યારે વાવીએ ત્યારે તો વૃક્ષ થશે. તો એ બીજ છે એ આપણું છે. આપણે બીજ બનાવી શકીએ છીએ? ના ને, આપણે બીજ બનાવી શકતા નથી કોઈ પણ. ભલે ને આપણું જે સો કોલ્ડ કહેવાતું મોડર્ન સાયન્સ છે એ કેટલું પણ આગળ વધી જાય, પરંતુ આપણે કોઈ પણ બીજની રચના કરી શકતા નથી. તો બીજ તો આપણું છે નહીં. પછી આપણને એમ થાય કે હા મારું ખેતર છે, મારી જમીન છે, એના ઉપર મેં વાવ્યું છે, તો આ જમીન છે આપણી છે, આપણે દાવો કરીએ છીએ, પરંતુ જમીન આપણે બનાવી શકીએ છીએ? આ જમીન આપણે બનાવી નથી, એ ભગવાને બનાવી છે. તો આપણે 7મા અધ્યાયમાં જોઈશું કે બધી જે ભૌતિક પ્રકૃતિ છે એ ભગવાનની શક્તિ છે, અને બધા જીવો છે એ પણ ભગવાનની શક્તિ છે. તો આ જે જમીન છે એ પણ આપણે બનાવી નથી. અને પછી કોઈ પણ જે વૃક્ષ છે એને ફળવા ફૂલવા માટે હજી કઈ રિક્વાયરમેન્ટ હોય છે? એક બીજ થઈ ગયું, એક સોઇલ થઈ ગયું, અને બીજું છે કે પાણી જોઈએ. તો પાણી વરસાદથી આવે છે, વરસાદ તો આપણે લાવી શકતા નથી, તો પાણીનું પણ નિર્માણ આપણે કરી શકતા નથી. અને બીજું જોઈએ જે સૌથી ઇમ્પોર્ટન્ટ છે, સૂર્યનો પ્રકાશ. સૂર્યનો પ્રકાશ આપણે લાવી શકીએ છીએ? નથી લાવી શકતા ને. તો આપણે બધી વસ્તુઓ માટે ભગવાનની શક્તિઓ પર આપણે ડિપેન્ડન્ટ છીએ. આ બધું ભગવાન જ આપણને આપે છે. અને આપણે શું કહીએ કે એના ઉપર જે પણ ફળ લાગે ને, મહેનત તો આપણી છે, એમાં તો કોઈ ડાઉટ નથી, મહેનત તો આપણે કરવાની જ છે, પરંતુ જે ફળ છે આપણે આ ભાન હોવી જોઈએ કે જે વસ્તુ આપણે વાપરી રહ્યા છીએ ભગવાનના રિસોર્સિસ આપણે વાપરી રહ્યા છે. તો સ્વામિત્વ કોનું છે એ આપણને જ્ઞાન હોવું જોઈએ. બધી વસ્તુઓ પર સ્વામિત્વ, માલિકી કોની છે? તો કૃષ્ણની છે. બધું એના માલિકીનું છે. આવી ભાવના સાથે જયારે આપણે કર્મ કરીએ તો એ આપણું કર્મ યોગ થઈ જાય છે. તો પછી કૃષ્ણ જ આપણને બધું આપે છે, તો આપણું પણ કર્તવ્ય થાય છે ને કે સૌપ્રથમ આપણે એ કૃષ્ણને અર્પણ કરીએ. તો ફળ જે છે એ આપણે કૃષ્ણને અર્પણ કરવા છે. તો કૃષ્ણ શું કરશે? બધા ફ્રૂટ્સ પોતાની પાસે રાખી લે છે, આપણને કઈ નહીં આપે? તો એવું નથી. ભગવાન આપણને એ ફળ આપે છે, મરસી રૂપે આપે છે, એ કૃપા રૂપે આપણને એનું ફળ આપે છે. જે એમાં જે પાપનો ભાગ હોય છે એ ભગવાન નષ્ટ કરી દે છે. તો 3જા અધ્યાયનું પહેલું શ્લોક. અર્જુન ઉવાચ જ્યાયસી ચેત કર્મણસ્તે મતા બુદ્ધિર જનાર્દન તત્કિમ કર્મણિ ઘોરે મામ નિયોજયસી કેશવ. શું કહીને બોલાવી રહ્યા છે અહીંયા અર્જુનજી ભગવાનને? એક તો કહી રહ્યા છે કે જનાર્દન, અને બીજું કહી રહ્યા છે કેશવ. તો જનાર્દન નો અર્થ શું થાય છે? હરે કૃષ્ણ. ભગવાનને અલગ અલગ નામોથી સંબોધી રહ્યા છે ને. ભગવાન હરે કૃષ્ણ, કૃષ્ણનું નામ છે માતાજી. હા જી, કૃષ્ણને જ જનાર્દન તરીકે બોલાવી રહ્યા છે, પરંતુ એનો અર્થ શું થાય છે અહીંયા? જનાર્દન નો અર્થ શું થાય?
ઓકે, તો કેશવ નો અર્થ કોઈને ખબર છે? જી માતાજી, હરે કૃષ્ણ. કેસી કેસી નામના નામના રાક્ષસને મારી. જી માતાજી, ખૂબ સરસ. તો કેશી નામનો જે દૈત્ય હતું, ઘોડાના રૂપમાં એ આવ્યું હતું. તો એના સાથે જયારે ભગવાનનું યુદ્ધ થાય છે તો ભગવાન એને પરાસ્ત કરી નાખે છે. તો અહીંયા શું કામ કેશવ આવા શબ્દથી જ અહીંયા બોલાવી રહ્યા છે અર્જુનજી? અર્જુનજીનો શું અર્થ છે અહીંયા કેશવ કહીને બોલાવવાનું? હરે કૃષ્ણ માતાજી. હા જી માતાજી. અ, એક તો પહેલું તો મેં જનાર્દને પૂછ્યું હતું તો એવું કહેતું કે લોકો દ્વારા જે વર્શિપ થતા હોય છે જનૈ આઈ મીન એમને જનાર્દન કહેવાય છે. અને બીજું આમાં કેશવ એટલે કેશી નામના રાક્ષસને મારેલો તેઓ એવી રીતે અમારી અંદર રહેલા અત્યારે ઘોર જ્ઞાનરૂપી રાક્ષસને તમે મારો એ રીતે સંબોધન કેશવ અત્યારે કરેલું છે જી તો કહી માતાજી. શકાય. હરે કૃષ્ણ. હા, અજ્ઞાન રૂપી જે ઘોડાઓ છે. જી માતાજી. અશિતા માતાજી ખૂબ ખૂબ ધન્યવાદ. દર્શના માતાજી ખૂબ ખૂબ ધન્યવાદ. તો જનાર્દન, જનાર્દન એટલે કે જનનું આર્દન કરનારા, જનનું પાલન કરનારા. તો ભગવાને કહી રહ્યા છે કે તમે તો જનતાનું પાલન કરનારા છો, તમે શું કામ મને યુદ્ધ માટે પ્રેરી રહ્યા છો? અહીંયા અર્જુનજીનો અર્થ એ થઈ રહ્યું છે. અને બીજું કહી રહ્યા છે કે કેશવ, તો કેશી નામના દૈત્યનો તમે સંહાર કર્યું હતું. તો મારા મનમાં પણ જે શંકા રૂપી જે ઘોડો છે, કેશી દૈત્ય ઘોડાના રૂપમાં હતું ને, તો મારા મનમાં પણ જે શંકા રૂપી ઘોડો છે, અજ્ઞાન રૂપી જે ઘોડો છે, એનું તમે વધ કરી નાખો, એનું સંહાર કરો અને મને સાચો માર્ગ છે એ બતાવો. એટલા માટે કેશવ આ શબ્દ અહીંયા યુઝ કર્યું છે અર્જુનજીએ. અર્જુને કહ્યું, હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા માટે શા માટે પ્રેરી રહ્યા છો? તો અર્જુનજીને તો આમ પણ યુદ્ધ કરવું નહોતું. તો ભગવાન જે કંઈ પણ ઉપદેશ આપે છે એમાંથી અર્જુનજી ને એમ થાય છે કે યુદ્ધ ન કરવા માટેના જે એમને યોગ્ય લાગે છે ને એવા શબ્દો પકડી લે છે અને પછી ભગવાનને દલીલો કરે છે કે યુદ્ધ નહીં કરે. એના માટેના જે છે હજી કારણો અહીંયા અર્જુનજી આપે છે. તો કહે છે કે તમે તો કીધું હતું બીજા અધ્યાયમાં ભગવાને જયારે કીધું હતું કે બુદ્ધિ છે, બુદ્ધિયોગમાં આગળ વધવું જોઈએ, બુદ્ધિને સ્થિત પ્રજ્ઞ વિશે વાત કરી હતી ને કે બુદ્ધિને સ્થિર કરો તો તમે એક ફોકસ તમારું રહેશે. અને તમે અનિર્ણાયકતા માટે જે અર્જુનજીએ પ્રશ્ન પૂછ્યો હતો કન્ફ્યુઝન માટે, તો ભગવાને કીધું હતું કે સ્થિર બુદ્ધિ રાખો તો તમારો જે છે ફોકસ એક જગ્યા ઉપર રહેશે અને તમે કરી શકશો. તો એના માટે પછી અર્જુનજી કહે છે કે બુદ્ધિ જો સકામ કર્મ કરતા શ્રેષ્ઠ છે તો હું બુદ્ધિ યોગમાં જ આગળ વધું, તો પછી હું શું કામ યુદ્ધ કરું? તો અર્જુનને ફરીથી મૂંઝવણ થઈ રહી છે. ત્યાગ કરવો શ્રેષ્ઠ છે કે કર્મ કરવું શ્રેષ્ઠ છે? પછી ફરીથી કહી રહ્યા છે અર્જુનજી 3.2 માં, વ્યામિશ્રેણેવ વાક્યેન બુદ્ધિમ મોહયસીવ મે તદ એકમ વદ નિશ્ચિત્ય યેન શ્રેયો અહમાપ્નુયામ. શું કહી રહ્યા છે કે આપના દ્વિઅર્થી ઉપદેશોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે, તેથી કૃપા કરી નિશ્ચયપૂર્વક મને જણાવો કે આમાંથી મારે માટે હિતાવહ શું છે? ફરીથી અર્જુનજી જયારે માગે છે ભગવાન પાસે ત્યારે શું માગી રહ્યા છે? શ્રેય, યેન શ્રેયો અહમાપ્નુયામ. અર્જુનજી જયારે પણ ભગવાન પાસે માંગે છે શું માંગે છે? શ્રેય માંગે છે. કાલે આપણે જોયું હતું શ્રેય અને પ્રેય. તો જે ન્યૂ પાર્ટિસિપન્ટ છે એમને હું વિનંતી કરીશ કે શ્રેય અને પ્રેય કાલે જે જોયું હતું એનું મીનિંગ શું છે, શ્રેય એટલે શું અને પ્રેય એટલે શું? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. શ્રેય એટલે લોંગ ટર્મ બેનિફિટ આપે એવું, અને પ્રિય એટલે શોર્ટ ટર્મ બેનિફિટ વાળું. એક્ઝેક્ટલી. તો તમે બધા ધ્યાનપૂર્વક સાંભળી રહ્યા છો અને ખૂબ આનંદ થાય છે જાણીને. તો પ્રેય એટલે હતું કે શોર્ટ ટર્મ માટે જે બેનિફિશિયલ હોય આપણે જનરલી શું કરતા હોઈએ છીએ, આપણે પ્રેય જ જોતા હોઈએ છીએ આપણું. પરંતુ અર્જુનજી પાસેથી આપણે શીખવું જોઈએ કે શું આપણે માગવું જોઈએ, શ્રેય જે આપણી માટે લોંગ ટર્મ માટે જે બેનિફિશિયલ છે. હવે એક ઉદાહરણ સાથે આપણે જો સમજવા પ્રયત્ન કરીએ તો જે નાનો બાળક છે, તો નાનો બાળક છે એ કોઈ પણ વસ્તુની જીદ કરે એના પેરેન્ટ્સ પાસે, ચોકલેટ માંગ્યા કરે કન્ટિન્યુઅસલી, અથવા તો ઠંડીની સિઝન છે અને આઈસ્ક્રીમ માટે પણ જીદ કરે. પરંતુ એના જે પેરેન્ટ્સ છે, એના જે પિતાજી છે, એને ખબર છે કે ઠંડીમાં આઈસ્ક્રીમ જો ખાશે તો શ્રેય કે એમાં કઈ વસ્તુમાં એનો રહેલો છે, તો શ્રેય એ જોઈ છે, એ પ્રેય જોતા નથી. તો એ કહે કે ના, થોડાક દિવસ પછી ઉનાળાની સિઝન આવશે ત્યારે હું તને અપાવી દઈશ, પણ હમણાં નહીં. કારણ કે એ જે પિતાજી છે એ બાળકનું શ્રેય જોઈ છે.
તો સેમ વે આપણે પણ શું કરવું જોઈએ? આપણે માંગતા હોઈએ આવી જ રીતની, આજે નાનો બાળકનું ઉદાહરણ લીધું તો આપણી પણ બધી ઈચ્છાઓ એવી જ હોય છે નાના બાળકની જેમ, કે આપણને પણ બધું જે હમણાં આપણને લાગે છે કે હા મારા માટે આ હિતાવ છે, મને તો આ જોઈએ છે, આપણે એવી જ વસ્તુઓની માંગણી કૃષ્ણ પાસે, ભગવાન પાસે કરતા હોઈએ છીએ. પરંતુ આપણે જે આપણા માટે શ્રેયસ્કર છે કોણ જાણે છે? કૃષ્ણ જ જાણે છે. તો કૃષ્ણ પાસેથી આપણે જ્યારે પણ માંગીએ, આમ તો કહેવાય છે કે જ્યારે પણ ભક્તિમય સેવા કરીએ છીએ ને ત્યારે એના બદલામાં આપણે ભગવાન પાસેથી કંઈ પણ માંગવું ન જોઈએ. પરંતુ 7મા અધ્યાયમાં ભગવાન કહે છે કે જો કોઈ વસ્તુની પણ જરૂર હોય તો ભગવાનની શરણે આવવું બેટર છે બીજા કોઈની શરણે જવા કરતા. તો ભગવાન પાસે જ્યારે પણ માંગીએ ત્યારે શ્રેય માંગવાનું છે. તો હવે અર્જુનજી કહી રહ્યા છે કે દ્વિઅર્થી ઉપદેશ લાગે છે તમારા. તમે ઘડીકમાં તો કહો છો કે બુદ્ધિયોગમાં આગળ વધ, પછી તમે કહો છો કે યુદ્ધ પણ કર. તો મને નથી ખબર પડતું, તમે કૃપા કરીને મને તદ એકમ વધો, કે કોઈ એક વાત તમે મને કહો કે શું કરું હું? તો એકમ વધો. તો આપણી પાસે પણ આવું કન્ફ્યુઝન હોય છે ને કે શું કરવું જોઈએ. અહીંયા ઉદાહરણ આપેલું છે હનુમાનજીનું. હનુમાનજીએ પ્રભુ શ્રી રામ માટે શું કર્યું હતું? આખી લંકાને આગ લગાવી દીધી હતી. તો ભગવાન માટે કર્મ કરે છે હનુમાનજી. તો બીજો છે કે ગુફામાં જવાનું, બુદ્ધિયોગમાં આગળ વધવાની વાત થઈ રહી છે. તો ગુફામાં ચાલે જવાનું, બધું છોડી દેવાનું અને ત્યાં બેસીને ભગવદ્ ગીતાની પુસ્તક લઈ જવાની. હા, અને જ્ઞાન માર્ગ ઉપર આગળ વધવાનું, બુદ્ધિ માર્ગ ઉપર આગળ વધવાનું. અથવા તો ઓમ આમ કરીને કોઈ તપસ્યા કરવાની ગુફાની અંદર બેસીને. તો શું આપણી માટે યોગ્ય છે? આવું આપણને પણ કન્ફ્યુઝન થયા કરે ને. તો પછી આગળ જોઈશું આપણે. પ્રત્યેક વ્યક્તિને તેને ભૌતિક પ્રકૃતિ દ્વારા મેળવેલા ગુણો અનુસાર વિવશ થઈને કર્મ કરવું જ પડે છે. ભગવાન સમજાવી રહ્યા છે હવે કે બધા વ્યક્તિ છે તો પ્રકૃતિના ગુણો અનુસાર. પ્રકૃતિના ગુણો કયા કયા છે? રજો, તમો, ગુણો છે. સત્વગુણ. 3 ગુણ છે ને પ્રકૃતિમાં, સત્વગુણ, સતોગુણ, રજોગુણ અને તમોગુણ. તમો તમોગુણ. તો આ ગુણો દ્વારા વિવશ થઈને ભગવાન કહે છે કે પ્રત્યેક વ્યક્તિને કર્મો કરવા પડે છે. તો 3 ગુણમાંથી સૌથી ઉત્તમ જે છે 3 ગુણમાંથી કહેવાય છે સતોગુણને. તો જે ગુણ આપણે સિલેક્ટ કરીએ છીએ તો એના અકોર્ડિંગલી આપણા બધા કર્મો હોય છે. તો કોઈને કોઈ કર્મ તો આપણે કરતા જ હોઈએ છીએ. શું કામ? કારણ કે આત્મા જે છે, આત્માનું આ કામ છે કર્મ કરતા રહેવું, એ આત્માનો સ્વભાવ જ છે. તો આપણે ક્યારેય પણ કર્મ કર્યા વિના રહી શકતા જ નથી. તેથી કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. ભગવાન પણ એ જણાવી રહ્યા છે. તો કોઈને કોઈ ગુણ અનુસાર આપણે કર્મ કરતા હોઈએ. હવે કાલના અધ્યાયમાં જ ભગવાન જણાવશે કે જે વર્ણ વ્યવસ્થા ભગવાને બનાવી હતી, ભગવાને જ બનાવી છે. શું કામ? કારણ કે સમાજમાં વ્યવસ્થા જળવાઈ રહે. તો એ વર્ણ વ્યવસ્થા છે એ ગુણ અને કર્મ વિભાગ, એનું જે આધાર છે એ ગુણ અને કર્મ છે. આપણે એને જન્મ બનાવી દીધું છે એ વાત અલગ છે. જેમ વર્ણ વ્યવસ્થા માં શું આવે છે? બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર. તો દરેકના કોઈને કોઈ ગુણ હોય છે. 18મા અધ્યાયમાં જયારે તમે આવશો ત્યારે આપણે ડિટેલમાં જોઈશું કે બ્રાહ્મણોમાં કયા કયા ગુણો, કઈ કઈ ક્વોલિટીઝ બ્રાહ્મણોમાં હોય તો એને આપણે બ્રાહ્મણ કહી શકીએ છીએ. ક્ષત્રિય છે તો ક્ષત્રિયોમાં પણ આટલા આટલા બધા ગુણો છે. ભગવાન કહે છે એ બધા ગુણો ધરાવે તો તમે ક્ષત્રિય કહેવાઓ છો. એવું નહીં કે બ્રાહ્મણના ઘરે જન્મ થઈ ગયો તો બ્રાહ્મણ કહેવાય. જેવી રીતે કોઈ એન્જિનિયરના ઘરે જન્મ લઈ લે અથવા ડોક્ટરના ઘરે જન્મ લઈ લે તો આપણે કહીએ કે આ ડોક્ટર છે, આ બાળક એટલે ડોક્ટર છે, આવું કહીએ? ન કહીએ ને. જ્યારે એને ભણવું પડે છે, આટલી બધી ડિગ્રી એ જ્યારે પ્રાપ્ત કરે છે, આટલું બધું ભણે છે, ત્યારે આપણે કહી શકીએ કે એ ડોક્ટર છે. તો સેમ વે આ પણ જે આપણી વર્ણ વ્યવસ્થા હતી તો જન્મ એનો આધાર નહોતું, એ વિકૃત રૂપ વચમાં જે બની ગયું છે. તો આપણા માઇન્ડમાં પણ એ જ ફિટ બેસી ગયું છે. તો ગુણો અનુસાર બ્રાહ્મણના ગુણો ધરાવે છે તો બ્રાહ્મણના કાર્ય કરશે. જો કોઈ ક્ષત્રિય છે એને આપણે કહીએ કે તમને આ વેદો ભણાવવા છે, તમે જઈને ભણાવી આવો, તો ભણાવી શકશે? નહીં ભણાવી શકે. કોઈ બ્રાહ્મણના ગુણો ધરાવે છે, ખૂબ શાંતિપ્રિય છે, તો એને આપણે કહીએ કે જઈને યુદ્ધ કરી આવો, તો કરી શકશે? નહીં કરી શકે. તો પ્રત્યેક મનુષ્ય છે, પ્રત્યેક વ્યક્તિનો, કારણ કે આત્માનો સ્વભાવ છે કર્મ કરવાનો, તો કર્મ કર્યા વિના કોઈ ન રહી શકે. કર્મેન્દ્રિયાણિ સંયમ્ય ય આસ્તે મનસા સ્મરન ઇન્દ્રિયાર્થાન વિમૂઢાત્મા મિથ્યાચાર સ ઉચ્યતે. જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરે છે તે નિસંદેહ પોતાની છેતરે છે અને ઢોંગી કહેવાય છે. હવે ભગવાન જણાવી રહ્યા છે કે કયા વસ્તુ પર કાબુ રાખવાનું છે? તો મન ઉપર કાબુ રાખવાનું છે. જે ઇન્દ્રિયો છે, ઇન્દ્રિયોના જે વિષય સુખ છે એમાં જો આપણે
નિયંત્રણ ત્યાં રાખવાનું છે. કર્મેન્દ્રિય ઉપર કર્મેન્દ્રિયથી તો કર્મ કરવાનું જ છે, પરંતુ ક્યાં આપણે કંટ્રોલ રાખવાનું છે? તો જે ઇન્દ્રિય વિષયો છે ત્યાં આપણે કંટ્રોલ રાખવાનું છે. અહીંયા એક પિક્ચર આપેલું છે તમારી સમક્ષ. તો સંન્યાસીનો એ પિક્ચર છે. તો એવી કઈ કઈ વસ્તુઓ છે જે કોઈ સંન્યાસીને ન શોભે એવી વસ્તુઓ આ ધારણ કરે છે આ વ્યક્તિ? કઈ કઈ વસ્તુઓ છે એવી? મોબાઈલ અને સિગારેટ. મોબાઈલ અગર છે તો મોબાઈલ જો આપણે ભગવાનની સેવામાં વાપરીએ તો પછી એ કઈ ખોટું નથી. હમણાં આપણે પણ આજે ક્લાસીસ કરી રહ્યા છીએ, ભગવદ ગીતાની ચર્ચા કરી રહ્યા છીએ, તો મોબાઈલ ઉપર જ આપણે કરી રહ્યા છીએ. તો કોઈ ડિવાઇસ છે આપણી પાસે તો એનો ઉપયોગ કૃષ્ણ માટે કરીએ તો પછી કોઈ એ આપણે જોઈશું આજના જ અધ્યાયમાં કે કયું કર્મ ગણાય છે. એ બધું અકર્મ ગણાય છે. પરંતુ હા, આ જે ઇન્દ્રિય વિષયો પર હવે શું કામ એ સ્મોકિંગ કરી રહ્યા છે? કારણ કે ઇન્દ્રિય તૃપ્તિ માટે, ઇન્દ્રિય વિષયો ઉપર એમને કંટ્રોલ નથી, એટલા માટે એ સેલ્ફ ગ્રેટિફિકેશન માટે આ સ્મોકિંગ કરી રહ્યા છે. તો સંન્યાસ લીધું છે તમે, બધું છોડી નાખ્યો, શું કામ? કારણ કે ઉચ્ચ ધ્યેય હોય છે ત્યારે જ કોઈ પણ વ્યક્તિ સંન્યાસ લે છે, અને ઉચ્ચ ધ્યેય છે ભગવત પ્રાપ્તિનું. તો એ કરવા માટે જયારે તમે નીકળ્યા છો, છઠ્ઠા યોગમાં જયારે આપણે બધા સાથે મળીને સમજવાની કોશિશ કરીશું, ધ્યાન યોગમાં ભગવાન શું કહે છે કે કોઈ પણ યોગમાં, અષ્ટાંગ યોગ હોય કે જ્ઞાન યોગ હોય, કોઈ પણ યોગમાં જયારે આપણને આગળ વધવું છે, પ્રગતિ કરવી છે, તો સૌ પ્રથમ ફર્સ્ટ જે ક્વોલિફિકેશન છે એ શું આવે છે? તો ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ મેળવવું, ઇન્દ્રિયો પર કાબુ મેળવવું, એ ફર્સ્ટ જે છે કે રિક્વાયરમેન્ટ આ જ હોય છે. પરંતુ અહીંયા સંન્યાસ લઈ લીધું અને આ બધા ઇન્દ્રિય વિષયોથી તો મુક્ત થયા જ નહીં, તો પછી આવી રીતે જો તમે હો, હજી કઈ વસ્તુ છે જે સંન્યાસીને ન શોભે એવી? હરે કૃષ્ણ. હજી કઈ ધારણ કર્યા છે એવી વસ્તુ જે સંન્યાસીને ન હોવું જોઈએ? કડા ધારણ કરેલા છે. એક્ઝેક્ટલી, કળા છે, જે આવી જ માળા છે એક ધારણ કરેલી છે. તો સંન્યાસી છે તો સંન્યાસીનો જે ધ્યેય હોય છે ભગવત પ્રાપ્તિનો, એ છોડીને એ તો ત્યાં પણ ગયા છે, બધું છોડી દીધું, આખું જગત છોડી દીધું તમે, અને ત્યાં જઈને શું કરી રહ્યા છો? તો ત્યાં પણ જો તમે વિષય સુખમાં જ લિપ્ત છો, એનું અર્થ તો એ થયું કે મનમાંથી તો તમારે બધું વિષયનું ચિંતન ચાલ્યા કરે છે. તો પછી ભગવાન શું વર્ડ અહીંયા યુઝ કરી રહ્યા છે આવા વ્યક્તિઓ માટે? ભગવાન કહી રહ્યા છે તો એ તો મિથ્યાચારી કહેવાય, પ્રિટેન્ડર કહેવાય, એ તો ઢોંગી કહેવાય છે. આવો સંન્યાસ બિલકુલ પણ યોગ્ય નથી. હવે ઘણા લોકો હોય ને કે એ લોકોને એમ થાય કે ઘરમાં ખૂબ છે કે કટકટ ચાલે છે, હા મારી પત્ની છે ખૂબ ડિમાન્ડિંગ છે, આખો દિવસ ક્યાંક કુકુ કરે છે, તો છોડો ઘર બાર, ચલો હરિદ્વાર. તો આવા પ્રકારનું જે પણ સંન્યાસ છે તો ભગવાન કહે છે કે ના. પછી ત્યાં જઈને જો તમને એ જ વિચાર આવે કે આના કરતા તો હું ઘરે હતો ને એ જ ઠીક હતું, એ કેટલી પણ ઝઘડાળુ મારી પત્ની હતી, પરંતુ સાંજે જયારે આવું ને ત્યારે એક કપ ચા તો મને ગરમ ગરમ મળતી જ હતી, તમારો દિવસ કેવું ગયું એવું તો મને પૂછતી જ હતી. તો ત્યાં જઈને જો આવા વિચારો આવે છે તો પછી તમારો તો ઇન્દ્રિય વિષયમાં જ તમારું ચિંતન છે, તો આ પ્રિટેન્ડર કહેવાય છે, આ મિથ્યાચાર કહેવાય છે. આવો સંન્યાસ ક્યારે પણ ગ્રહણ કરવું જોઈએ નહીં. તો એક ઘટના આવી રહી છે અહીંયા, શ્રીમદ ભાગવતમની આ ઘટના છે ભરત મહારાજની, એ આપણે જોઈશું. તો ભરત મહારાજ જે હતા તો આખા પૃથ્વીનું સામ્રાજ્ય એમની પાસે હતું, ઋષભદેવના એ પુત્ર હતા. શ્રીમદ ભાગવતમની ઘટના છે, ખૂબ લાંબી ઘટના છે, આપણે શોર્ટમાં લેવાનો પ્રયત્ન કરીશું. તો ઋષભદેવના પુત્ર હતા ભરત મહારાજ, અને ગુરુકુલમાં ભણેલા હતા. ગુરુકુલમાં જયારે જ્ઞાન લેતા હોય તો બધી આશ્રમ વ્યવસ્થા, વર્ણ વ્યવસ્થા હમણાં આપણે વાત કરી તો એવી રીતે 4 આશ્રમ પણ હોય છે, બધાને ખ્યાલ છે ને? બ્રહ્મચર્ય આશ્રમ હોય છે, પછી ગૃહસ્થાશ્રમ, પછી વાનપ્રસ્થાશ્રમ, અને છેલ્લે આવે છે સંન્યાસાશ્રમ. તો વાનપ્રસ્થાશ્રમ માટે એ તૈયારી કરે છે કે ગુરુકુળમાં ભણ્યા હતા તો ખબર હોય છે એમને કે અથા તો બ્રહ્મ જિજ્ઞાસા શું છે, કે શું કામ મને આ જીવન મળ્યું છે, જીવનનો ધ્યેય શું છે, આવી બધું ત્યાં જ્ઞાન આપવામાં આવતું હતું. તો ઉચ્ચ જે મનુષ્ય જીવનનો જે હાઈએસ્ટ પર્પસ છે, જે ગોલ છે, અલ્ટિમેટ ગોલ છે, એ ત્યારે ખબર હતી લોકોને. એ પ્રાપ્ત કરવા માટે જયારે વાનપ્રસ્થાશ્રમમાં આવે છે ત્યારે બધું છોડીને જવા માટે તૈયાર થઈ જાય છે. આટલું મોટું સામ્રાજ્ય જયારે હોય છે, 5 પુત્રો હોય છે એમના, તો બધું પોતાના પુત્રોને સોંપી અને પોતે વનમાં જવા માટે નીકળી જાય છે, ભગવાનની પ્રાપ્તિ કરવા માટે, ઉચ્ચતર જે ધ્યેય છે એને પ્રાપ્ત કરવા માટે વનમાં જવા માટે વાનપ્રસ્થાશ્રમ માટે નીકળી જાય છે.
પહેલાના સમ્રાટો પણ કેવા હતા કે તરત જ ત્યાગ કરીને, કાલે આપણે જોયું હતું ને કે ભગવાન માટે કોણે કોણે ત્યાગ કર્યા, તો એમાં આપણે જોયું હતું ને ભરત મહારાજનું પણ. તો એ જ ભરત મહારાજની આ ઘટના છે કે બધું સામ્રાજ્ય ત્યાગ કરીને નીકળી જાય છે ભગવત પ્રાપ્તિ માટે. વનમાં જાય છે, હવન કરે છે ત્યાં ભગવાનને પ્રાપ્ત કરવા માટે, વિષ્ણુને પ્રસન્ન કરવા માટે ખૂબ હવન કરે છે. એક દિવસ શું થાય, ત્યાં આટલું બધું સામ્રાજ્ય છોડી દીધું, બધું છોડી દીધું, બધું ત્યાગ કરી દીધું, અને શું થાય છે ત્યાં એક ઘટના થાય છે એમની સાથે કે એ હવન કરતા હોય ને ત્યારે એમને કોઈક આવાજો સંભળાય છે. તો એ જોઈ તો શું દેખાય એમને કે ત્યાં એક હિરણ જતું હોય છે, અને હિરણની પાછળ ને એક હિંસક પશુ એની પાછળ દોટ મૂકે છે. તો એ હિંસક પશુથી બચવા માટે એ જે હરિણી હોય છે અને એ ગર્ભવતી હોય છે, તો એ નદીમાં કૂદકો મારે છે. તો એ દરમિયાન શું થાય છે, એનું પ્રસવ થઈ જાય છે અને આ નાનકડા હિરણને એ જન્મ આપે છે. તો આ જે માતા હિરણ હોય છે ને એ પાણીમાં પછી તણાઈ જાય છે, અને નાનકડું જે બેબી હિરણ હોય છે એ બચી જાય છે. તો ભરત મહારાજ આ બધું દ્રશ્ય જોઈ તો ભગવાનના ભક્ત છે ને તો કરુણા આવે છે. અર્જુનજીને જેમ કરુણા આવી તેમ ભરત મહારાજને પણ કરુણા આવે છે કે આટલું નાનકડું બચ્ચું છે અને કેવું એનું ભાગ્ય કહેવાય કે જન્મતા વેત જ એની માતા એને છોડીને ચાલી ગઈ, તો એ જઈને લઈ આવે છે બાળકને. હવે બાળકને લઈ આવે છે ત્યાં સુધી પણ કોઈ વાંધો નથી, પરંતુ શું થાય કે આ બાળકને લાલન પોષણ કરવામાં એટલા બધા મગ્ન થઈ જાય છે ને એ ભરત રાજા કે પછી પોતાનું જે હવન વગેરે કરવાનું છે એ જ સાઈડ પર રહી જાય છે, એ જ ઓછું ઓછું થતું જાય છે, અને પૂરો ધ્યાન જે છે ને એમનું એ હરણના બચ્ચામાં જ લાગી જાય છે કે દિવસભર એ જ જોયા કરે કે હરણનું બચ્ચું ક્યાં છે, એ શું. હરે કૃષ્ણ. દર્શના માતાજી, તમે ક્લાસમાં છો? હા હા માતાજી. હા, તમે કીર્તન લઈ શકશો 2 મિનિટ? હા હા. હા, હું હરે હમણાં જ લઈ લઈશ. કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ. કૃષ્ણ કૃષ્ણ હરે હરે. હરે કૃષ્ણ. ધન્યવાદ દર્શના માતાજી. તો આપણે જોઈ રહ્યા હતા ભરત રાજાની ઘટના. તો જ્યારે હિરણના બચ્ચામાં જ આખો દિવસ એમનું જે ચિત્ત છે એ ધ્યાનમાં હોય છે કે હિરણના બચ્ચાએ શું કર્યું હશે, ખાઈ લીધું છે, ક્યાં ઠેકડા મારે છે, આખો દિવસ એને જ જોયા કરે, એનું જ ધ્યાન કર્યા કરે. પરંતુ પછી શું થાય છે, થોડાક સમય પાછળ આ બચ્ચું છે થોડું મોટું થઈ જાય, તો પછી અહીંયા ત્યાં દોડવા લાગી જાય છે. એ શું કરતા હોય ને ભરત રાજા, જ્યારે પણ હવન માટે લાકડીઓ પણ ભેગી કરવી હોય ત્યાં પણ જાય તો આ હિરણના બચ્ચાને સાથે ને સાથે ખપા ઉપર લઈને જ ફર્યા કરે છે. તો થોડુંક મોટું થઈ જાય ત્યારે એ કૂદકા મારતા મારતા થોડુંક દૂર નીકળી જાય છે. તો ગોત્યા કર્યા ભરત રાજા કે ક્યાં ગયું હિરણનું બચ્ચું, ક્યાં ગયું? તો ખૂબ ચિંતિત થઈ જાય છે, હિરણનું બચ્ચું એવા ધ્યાન કરતા કરતા ટેકડી ઉપરથી એમનો જે પગ છે એ સ્લીપ થઈ જાય છે અને ટેકડી ઉપરથી એ નીચે પડી જાય છે. તો શું થાય ત્યારે આવી જ અવસ્થામાં જ્યારે એ હિરણનું ચિંતન કરી રહ્યા હતા, આવી અવસ્થામાં એમનું મૃત્યુ થઈ જાય છે. અને મૃત્યુ થઈ જાય છે તો આપણે જોઈશું 8મા અધ્યાયમાં જ્યારે આપણે આવીશું ત્યારે આપણે જોઈશું કે મૃત્યુ સમયે કઈ 2 વસ્તુ છે જે કારણ જે નક્કી કરે છે કે નેક્સ્ટ બર્થ આપણું જે છે એ કેવું રહેવાનું હશે. તો એક તો હોય છે કે મૃત્યુ સમયે કયા ભાવમાં શરીરનો ત્યાગ કર્યું છે, કઈ વસ્તુનો તમે ચિંતન કર્યા કરો છો, અને બીજું છે કે આખા લાઈફ ટાઈમ દરમિયાન તમે કેવા પ્રકારના કર્મ કર્યા છે. તો આ 2 વસ્તુઓ ખૂબ ઇમ્પોર્ટન્ટ હોય છે. તો મૃત્યુ સમયે હરણનું ચિંતન કર્યું, સતત હરણમાં જ આસક્તિ હતી, જેના કારણે એક હજી એમને જન્મ લેવું પડ્યું, હરણની યોનિમાં નેક્સ્ટ બર્થ એમનું થાય છે. તો પુણ્ય હતા એમના, પહેલાના સુકૃતિઓ હતી પહેલાના જન્મની, તો ભગવાન માટે ખૂબ હવન કર્યા હતા, એટલા માટે શું થાય છે એમને આ પહેલાનું બર્થ જે હતું રાજા ભરત વાળું એ એમને યાદ રહે છે, સ્મૃતિ રહે છે એ જન્મની. તો એમને ખૂબ ખોટું લાગે છે જ્યારે એમને યાદ આવે કે આખા પૃથ્વીનું સામ્રાજ્ય મેં મૂકી દીધું, શું કામ માટે? ભગવત પ્રાપ્તિ માટે. અને ત્યાં જઈને મેં શું કર્યું? તો હરણના બચ્ચામાં આસક્તિ મને થઈ ગઈ, જેના કારણે હું ફસાઈ ગયો અને હરણની યોનિમાં મને જન્મ લેવું પડ્યું. તો શું કરે છે ત્યાં ઋષિ મુનિઓ હોય છે, સાધુ સંતો હોય છે, એ લોકોની સાથે જઈને એક આશ્રમ
ત્યાં જઈને એ હરણના રૂપમાં ત્યાં નિવાસ કરે છે અને શું કરે, જે સાધુ સંતો છે ને એમનું ઉચ્છિષ્ટ એ જયારે પ્રસાદ ગ્રહણ કરતા હોય અને જે બચી જાય ને તો એ ઉચ્છિષ્ટનું સેવન કરે છે. ઉચ્છિષ્ટનું સેવન કરવાનું પણ ખૂબ મહત્વ હોય છે. તો ખૂબ ભક્તોની કૃપા મળે છે અને ભક્તિમય સેવામાં પણ આપણી ખૂબ પ્રગતિ થાય છે. જયારે શ્રીમદ ભાગવતમના નારદજીનો જયારે પૂર્વજન્મનો આખો જે કિસ્સો આવે છે તો એમાં પણ એવું જ હોય છે. નારદજી કેવી રીતે બને છે તો એ પણ ઉચ્છિષ્ટ કે છઠ્ઠા અધ્યાયમાં આપણને જણાવશે કે જે યોગી છે એટલે કે જે ભક્તિ યોગ માટે પ્રયત્ન કરી રહ્યો છે અને વચમાં જ જો એની ભક્તિ અધૂરી રહી ગઈ અને એની મૃત્યુ આવી ગયું તો શું એની ગતિ થાય? તો ભગવાન જણાવે છે કે ઉચ્ચતર લોકમાં એને જન્મ મળી જાય, ખૂબ સુખ સુવિધાઓ ભોગવી શકે, અથવા તો ખૂબ પુણ્ય કર્મો છે તો બ્રાહ્મણ કુળમાં. બ્રાહ્મણ એટલે કોણ છે? તો જે બ્રહ્મ જાનાતી, બ્રહ્મની જેને નોલેજ છે કે કોણ બ્રહ્મ છે, કોણ ભગવાન છે. તો બ્રહ્મ એટલે કે એવું નહીં કે બ્રહ્માજી જ, બ્રહ્મ શબ્દના પણ અલગ અલગ જગ્યાએ અલગ અલગ અર્થ થાય છે. તો આપણે કાલે પણ જોયું હતું કે બ્રહ્મ એટલે કે ભગવાનના દિવ્ય શરીરથી જે પ્રકાશ નીકળે છે એ. તો આવી રીતે બ્રહ્મ જાનાતી એટલે કે જેને નોલેજ હોય છે, ભગવાન વિશેનું જ્ઞાન હોય છે, એને જ બ્રાહ્મણ કહેવામાં આવે છે. તો આવા બ્રાહ્મણ કુળમાં જન્મ મળે છે એમને, ભરત રાજાને. અને ત્યાં પછી સુકૃતિઓના કારણે પહેલાના 2 જન્મ એમને યાદ રહે છે, ભરત મહારાજનું, હિરણનું. તો એમને એમ થાય છે કે 2 જન્મ સુધી હું તો ફસાઈ ગઈ છું, હજી 3જું જન્મ મને લેવું પડ્યું હરણની આસક્તિના કારણે. તો એ વિચાર કરે છે કે હવે આ જન્મમાં ને મને કોઈ મોહમાં, કોઈ આસક્તિમાં મને તો ફસાવું જ નથી. એટલા માટે કંઈ બોલતા જ નથી, કંઈ બોલતા જ નથી. ખૂબ જ્ઞાની હોય છે પરંતુ કંઈ બોલે જ નહીં. તો બધા શું વિચારે કે બધા એનું નામ રાખી દે છે જડ ભરત. આ તો જડ છે, આવું બધા વિચાર કરે કે બોલતા નથી ને એટલા માટે. તો પછી જડ ભરત જયારે મોટા થાય છે ત્યારે એક દિવસ શું થાય છે કે ત્યાં વનમાં ને લૂંટારાઓ હોય છે. એ લૂંટારાઓ કાલીમાના ભક્ત હોય છે. તો કાલી માતા માટે એ એવું બલિ એમને આપવાનું હતું. તો બલિ માટે શું કરે, ગોતે ગોતે તો એમને ભરત, જે જડ ભરત છે એમના પર દ્રષ્ટિ જાય છે. તો હૃષ્ટપૃષ્ટ હોય છે તો એમને જ ઉપાડીને લઈ જાય છે. કઈ બોલતા નથી જડ ભરત. તો એમને ત્યાં તો શું થાય છે કે આ કાલી માતા છે ને એ સ્વયં પ્રકટ થઈ જાય છે. એટલે ખૂબ એક જણ ઓછું પડે છે. તો પછી સૈનિકો જઈને શોધવા નીકળે છે કે કોઈ એમને મળી જાય. તો ત્યાં પણ એમની દ્રષ્ટિ જાય છે જડ ભરત ઉપર. તો એમને લઈ જાય છે પાલકી ઉપાડવા માટે. અને જડ ભરત જાય, પાલકી ઉપાડે અને નીચે જોતા જોતા જાય, કારણ કે હવે તો એમને કોઈ પણ પાપમાં ફસાવવું નહોતું. તો ધ્યાન રાખે છે કે કોઈ પણ નાનો જીવ પણ હોય તો પગની નીચે ન આવી જાય, એટલા માટે ધ્યાન રાખે છે. તો અહીંયાથી ઠેકડા મારે, ત્યાં ઠેકડા મારે, આવી રીતે પાલકી ઉપાડતા ઉપાડતા જાય. તો શું થાય, આ રાજાની જે પાલકી છે એ આખી હલક ડોલક થવા માંડે છે. તો પછી રાજા છે, રાજાને ખૂબ ગુસ્સો આવી જાય છે. રાજા કહે છે કે આ કોને લઈ આવ્યા છો તમે? ખૂબ ગુસ્સો થઈ જાય છે અને પાલકી ત્યાં થોભી નાખે છે. અને એમાંથી ઉતરી અને એ જડ ભરત જે છે, જડ ભરત સામે જઈ અને ખૂબ એને સંભળાવે છે. ખૂબ ન બોલવાના શબ્દો રાજા રાહુગણ છે એને કહે છે. એ કહે છે કે કેવું છે, તો ખૂબ અપશબ્દો પણ યુઝ કરે છે. પછી જયારે જડ ભરત છે એ બોલવાનું શરૂ કરે છે અને પોતાના વિશે એ માહિતી આપે છે કે પહેલાના 2 જન્મ વિશે માહિતી આપે છે કે પહેલા પોતે આટલા મોટા સમ્રાટ હતા અને કેવી રીતે હરણની આસક્તિના કારણે હરણની યોનિમાં ને પછી ફરીથી આ બ્રાહ્મણ કુળમાં એમને જન્મ મળ્યો છે. તો આવી રીતના જયારે આખી વસ્તુ બતાવે છે અને પગ નીચે કોઈ જીવ આવીને કચડાઈ ન જાય, કોઈ પાપ કર્મ ન થઈ જાય, એટલા માટે એ ધ્યાન રાખી રહ્યા હતા. આખું જયારે જ્ઞાન આપે છે ત્યારે રાજા રાહુગણ છે એમની ક્ષમા માંગે છે અને એ પણ એમને શરણે જાય છે. તો આવી આખી ઘટના આવે છે જડ ભરતની. જ્યાં ત્યાં આપણે સમજી શકીએ કે મૃત્યુ સમય હરણની આસક્તિના કારણે હરણની યોનિમાં જન્મ મળ્યો અને કર્મયોગ ચાલી રહ્યું છે. તો કર્મ આપણે જે કરતા હોઈએ તો કર્મના અનુસાર આપણને નેક્સ્ટ બર્થ છે એ મળે છે. અને બીજું, કાલના અધ્યાયમાં જે ભગવાને કીધું હતું
બીજા અધ્યાયમાં નેહા વિક્રમ શોચસ્તી વાળા શ્લોકમાં આપણે જોયું હતું કે સ્વ અલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. ભગવાને શું કીધું હતું કે મારા માટે જે થોડુંક પણ પ્રયત્ન કરશે તો એનું સૌથી મોટું જે ભય છે એમાંથી હું એનું રક્ષણ કરીશ. મૃત્યુ સૌથી મોટું આપણને બધાને ભય હોય છે. તો એવી રીતે જયારે ભક્તિમય માર્ગ ઉપર આપણે હોઈએ ને ત્યારે ક્યારે પણ આપણું પતન થતું નથી. તો રાજા જે જળભરત હતા આવી એમની એક વાર્તા આવી છે. શ્રીમદ ભાગવતમની ખૂબ સુંદર વાર્તા છે. તો આ બધા પ્રસંગ આપણે લીધા છે આ વાર્તાનો. ઓકે, તો અહીંયા કર્મયોગની વાત ચાલી રહી છે અને ભગવાન શું જણાવી રહ્યા છે હજી આગળ કે પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે અને અનાસક્ત થઈને કર્મયોગ એટલે શું છે તો કૃષ્ણ ભાવના યુક્ત કર્મ નો આરંભ કરે છે તો તે ઘણો ચડિયાતો છે. તો કર્મેન્દ્રિયોને વશ કરવાનું છે. કોના દ્વારા? મન દ્વારા. મનથી નિયંત્રિત કરવાનું છે. જે કંઈ પણ આપણે કર્મ કરીએ છીએ એને આપણે શું કરવાનું છે તો કૃષ્ણ પ્રીત્યર્થે આપણને કર્મ કરવાનું છે. આખા જે કંઈ પણ કામ છે એની સેન્ટરમાં કૃષ્ણને લઈ આવવાનું છે. તો આપણને એમ થાય કે કેવી રીતે કૃષ્ણને લઈ આવીએ? અમે તો ગૃહિણી છે, અમે તો રસોઈ બનાવવાનું છે, ઘરની ક્લિનિંગ કરવાની છે, તો કેવી રીતે કૃષ્ણ આવે? તો જયારે આપણે રસોઈ બનાવતા હોઈએ ત્યારે એમ વિચારવાનું કે આ રસોઈ હું કૃષ્ણ માટે બનાવી રહી છું અને આ ઘરની હું સફાઈ કરી રહી છું. તો આ ઘર કોનું છે? આ ઘરની માલિકી કૃષ્ણની છે. આ ઘરના સ્વામી કૃષ્ણ છે. તો કૃષ્ણનું ઘર ગંદુ કેવી રીતે રહી શકે? તો જે કંઈ પણ કાર્ય કરી રહ્યા છે એમાં કૃષ્ણ વિશે વિચારવાનું છે ને કૃષ્ણને સમર્પિત કરવાનું છે. તો આ જ આપણું થઈ ગયું કર્મ યોગ. તો ભગવાન કહે છે કે આ શ્રેષ્ઠ છે. અને પ્રભુજીઓ છે એ જયારે પણ પોતાના કામ ઉપર જાય છે ત્યારે એમને શું વિચારવાનું કે મારું પરિવાર છે આ ભૌતિક જગતનું, તો મારું કર્તવ્ય છે કે એનું ભરણ પોષણ કરવાનું. એટલા માટે મને કામ કરવું પડી રહ્યું છે. પરંતુ એનો જે એક ભાગ છે, આમ તો શાસ્ત્રોમાં વર્ણન આવે છે કે આપણે ઇન્કમનું 50% જે છે એ દાન કરવું જોઈએ. અને દાન કેવું, કઈ જગ્યાએ કરવું, કેવી રીતના કરવું એ પણ 17મા અધ્યાયમાં ભગવાન આપણને સમજાવે છે. તો 50% તો આપણે ન આપી શકીએ તો એક ભાગ જરૂરથી આપણે દાન માટે ભગવાનના જ્યાં કામ હોય છે, એટલે કે ઇસ્કોન ટેમ્પલ છે, ઇસ્કોન ટેમ્પલમાં શું થાય છે તો દરરોજ પ્રભુપાદજીએ એવી સિસ્ટમ ત્યાં બનાવી છે કે દરરોજ દરેક ટેમ્પલ જે છે ને એક જીતી જાગતી યુનિવર્સિટી છે. તો ત્યાં આધ્યાત્મિક જ્ઞાન દરરોજ આપવામાં આવે છે. રોજ સવારે શ્રીમદ ભાગવતમનો વર્ગ થાય છે, રોજ સાંજે ભગવદ ગીતાના વર્ગો થાય છે. તો આવી રીતના ત્યાં જે છે કે પ્રભુપાદજી કહે છે, વર્ણ વ્યવસ્થાની વાત આપણે કરી તો પ્રભુપાદજી કહે છે કે વર્ણ વ્યવસ્થા ફરીથી એસ્ટાબ્લિશ કરવી એ ઇસ્કોનનું કામ છે. તો સૌ પ્રથમ આ જે બ્રાહ્મણો હોય છે ને એ હેડ હોય છે આખી સોસાયટીનો. તો હેડ વિનાની આ સોસાયટી હમણાં આપણી થઈ ગઈ છે. તો એને બ્રાહ્મણત્વ, કારણ કે હેડ હોય તો આ બધાને કંટ્રોલ કરે, બધાને માર્ગદર્શન કરે. તો બ્રાહ્મણો જો સોસાયટીમાં હોય એટલા માટે ઇસ્કોનમાં શું કરવામાં આવે છે તો બધાને ગુણથી બ્રાહ્મણ બનાવવામાં આવે છે. જે કંઈ પણ આપણે કર્મ કરતા હોઈએ, પરંતુ ઇસ્કોનમાં આપણે જયારે જોડાઈએ આપણને શું શીખવવામાં આવે છે? જે કંઈ પણ ભક્તિમય સેવાઓ આપણે કરતા હોઈએ છીએ અથવા તો નિયમોનું પાલન કરવાનું છે, જે કંઈ પણ આપણે કરતા હોઈએ છીએ આચાર્યોના માર્ગદર્શનમાં, તો એ શું છે તો બ્રાહ્મણત્વ, આપણે ગુણથી બ્રાહ્મણ બનવા માટે પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો આવી રીતે ભગવાન કહે છે કે જે કૃષ્ણ માટે કર્મ કરે છે એ વધારે શ્રેષ્ઠ છે. તો અહીંયા એક પિક્ચર છે તમારી સમક્ષ. કોનું છે આ પિક્ચર? હરે કૃષ્ણ. ભગવાન જગન્નાથજીનું. જગન્નાથજીની રથયાત્રા જયારે નીકળે છે ત્યારે આ સામે જે વ્યક્તિ છે એ કોણ છે? રાજા છે. રાજા છે. જગન્નાથપુરીના એ ત્યાંના રાજા હોય છે. તો શું નામ છે આ રાજાનું? રાજા પ્રતાપરુદ્ર આ રાજાનું નામ હોય છે. અને આ શું કરે, જયારે પણ રથયાત્રા નીકળે ને તો ત્યારે જ્યાંથી પણ રથયાત્રા નીકળવાની હોય આખા રસ્તા ઉપર શું કરે તો વાસિંદુ વાળે, આખા રસ્તાની એ ક્લિનિંગ કરતા હોય છે. તો હમણાં પણ પ્રભુપાદજીની કૃપાથી આપણે પહેલા જ દિવસે વાત કરી હતી ને કે એવું કોઈ નગર નથી જ્યાં રથયાત્રા નીકળતી ન હોય. તો બધા જ સિટીઝમાં, બધા જ દેશોમાં રથયાત્રા નીકળતી હોય છે જગન્નાથપુરીની. અને હમણાં પણ આ જે પ્રથા છે એ સચવાઈ રહી છે કે જે સિટીના જે મેયર હોય છે તો એ લોકો આવે. અને પણ શું થઈ ગયું છે આજકાલ તો એક ફોર્મેલિટી બની ગઈ છે કે આવીને થોડુંક આમ જે પ્રથા છે એને ચલાવવા માટે. અને મંદિરમાં પણ જે રાજ પરિવારના જે વ્યક્તિઓ છે
રાજવંશના, તો એ લોકો પણ શું કરે, સોનાનું ઝાડુ હોય છે અને એનાથી એ થોડીક બસ ફોર્મેલિટી કરતા હોય છે. પરંતુ એ જે રાજા હતા ત્યારના, એ શું કરતા હતા, તો એ આખા રસ્તાને ક્લીન કરતા હતા. કારણ કે અહીંયાથી મારા ભગવાન જવાના છે, જગન્નાથજી અહીંયાથી પસાર થવાના છે. તો આ શું થઈ ગયું, આ કર્મયોગ થઈ ગયું. રાજા છે, ક્ષત્રિય છે, પોતાનું કામ કરે છે, પરંતુ એના સેન્ટરમાં આપણે વાત કરી રહ્યા હતા ને કે વિદ્યાર્થી છે, વિદ્યાર્થી છે જયારે શિક્ષણ લે છે તો શું એને વિચાર કરવાનું છે, આપણે પણ એઝ અ પેરેન્ટ શું વિચારવાનું છે કે આ શિક્ષણ લઈ રહ્યો છે, એનાથી જે કંઈ પણ એ બને તો પાછળ શું કરશે કે કોઈ કેરિયર એનું બની જાય, સેટ થઈ જાય, તો એની પાછળ એ કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરવામાં પણ સહયોગી થશે. આવી રીતના વિચારીને આપણે પણ પોતાના બાળકોને ભણાવવું જોઈએ. અને બાળકોએ પણ વિચારવાનું જ છે જ્યારે પણ શિક્ષણ લેતા હોય કે મને સારા માર્ક્સથી ખૂબ સારી મહેનત કરીને પાસ થવાનું છે અને આગળ જઈને હું પણ આ કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરીશ. તો આવી રીતે જ્યારે આપણે કરતા હોઈએ તો જે કંઈ પણ આપણું છે એ તો કરવાનું જ છે. નિયત ફરજ, ભગવાન પણ કહે છે કે નિયત ફરજ તો કરવાની છે, પરંતુ એના સેન્ટરમાં કૃષ્ણને લઈ આવવાનું છે. તો શું થઈ જશે, આપણો આ કર્મયોગ થઈ જશે. નિયતમ કુરુ કર્મત્વમ કર્મ જ્યાયો ય કર્મણઃ શરીર યાત્રા પીચતે ન પ્રસિદ્ધ્યેદ કર્મણઃ. તું તારું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધારે સારું છે. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી. અર્જુન તું કહી તો રહ્યો છે કે હું બધું છોડીને જાઉં, વનમાં જાઉં, સંન્યાસ લઈ લઉં, એ મને બેટર લાગી છે. એક વખત અર્જુન એવું પણ કહી દે છે કે આના કરતા તો મને એમ થાય છે કે હું ભિક્ષાટન કરીને પણ મારો પરિવાર, મારો જીવન નિર્વાહ કરું તો એ સારું રહેશે, પરંતુ યુદ્ધ મને કરવું નથી. અથવા તો કહે છે ને વારંવાર કે સંન્યાસ લઈ લઉં, બધું છોડી દઉં. તો ભગવાન કહે છે કે તને તારા દેહનો નિર્વાહ કરવા માટે પણ કર્મ તો કરવું જ પડશે ને. બધું છોડીને તું ચાલ્યો જશે, તું ગુફામાં ચાલ્યો જાય, પરંતુ તને ખાવા માટે કાંઈક તો કરવું જ પડશે, ભિક્ષાટન તો કરવું જ પડશે. તો એ પણ તારું કર્મ જ થયું ને. કોઈ પણ કર્મ કર્યા વિના તો તું નહીં રહી શકે. અને ગુણોની વાત એના પહેલા ભગવાને કરી છે. તો તું તો ક્ષત્રિય છે, તો તારી જે ક્વોલિટીઝ છે, તારા ગુણો છે, એ તો તારા ઉપર પ્રભાવ બતાવશે જ. તારી સમક્ષ કોઈ પણ વ્યક્તિ કોઈની સાથે કોઈ દુષ્કર્મ કરે તો તું તો ક્ષત્રિય છે, તરત જ તારા શસ્ત્રો તું ઉપાડી લઈશ, કારણ કે ગુણોનો ત્યાગ, ગુણોના પ્રભાવમાં જ આપણે કોઈ પણ કાર્ય કરીએ. આવી રીતે ભગવાન કહી રહ્યા છે કે દેહનો નિર્વાહ કરવા માટે પણ કાંઈક ને કાંઈક કર્મ તો કરવું જ પડશે ને. તો અહીંયા એક ઉદાહરણ આપેલું છે જે બેસ્ટ એક્ઝામ્પલ છે અહીંયા કર્મયોગ ઉપર. કોનું છે ઉદાહરણ, કયા આ મહાત્મા છે? ભક્તિ વિનોદ ઠાકુર. ભક્તિ વિનોદ ઠાકુરજી, એમનું ઉદાહરણ અહીંયા ખૂબ પરફેક્ટ બેસે છે. કર્મયોગની આપણે વાત કરી રહ્યા છીએ તો કોણ છે ભક્તિ વિનોદ ઠાકુર? શ્રી સરસ્વતી ઠાકુર, એમના પિતાશ્રી. અને જે સરસ્વતી મહારાજ છે કોણ છે? શ્રી પ્રભુપાદજીના ગુરુજી. સરસ્વતી મહારાજ શ્રી પ્રભુપાદજીના ગુરુ. પ્રભુપાદજીના ગુરુ છે. ખૂબ સરસ. તો આપણા જે શ્રીલા પ્રભુપાદજી છે એમના જે ગુરુ છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમના ગુરુ હોય છે ગૌર કિશોરદાસ બાબા. તો ગૌર કિશોરદાસ બાબાના ગુરુ છે અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજના પિતા છે આ ભક્તિ વિનોદ ઠાકુર છે. અને આ ભગવાનના ખૂબ જ અનન્ય ભક્ત હતા. આપણા જે ગુરુ શિષ્ય પરંપરાની વાત કરીએ છીએ ને આપણે, તો પરંપરામાંના આપણા જે પ્રભુપાદજી છે એ 32 નંબર ઉપર આવે છે. તો એ પરંપરામાંના જ ગુરુ છે આ ભક્તિ વિનોદ ઠાકુર. ખૂબ મહાન, ખૂબ અનન્ય ભક્ત છે. આ શરૂઆતમાં જયારે મેં જે ભજન ગાયું હતું ને, જય રાધા માધવ, તો એ પણ એમના દ્વારા જ રચિત છે. તો એટલા મહાન ભક્ત છે ભક્તિ વિનોદ ઠાકુર. અને કર્મયોગની વાત કરીએ તો કર્મ વિશે આપણે જાણીએ તો એ અંગ્રેજોના જમાનામાં, એ હતા મેજિસ્ટ્રેટ, એટલે કે જજ હતા. અને એ જમાનામાં આપણને બધાને ખ્યાલ છે કે કોઈને વકીલ પણ બનવું હોય, બેરિસ્ટર બનવું હોય, તો એના માટે પણ લોકો વિદેશ જઈને ખૂબ ભણીને ત્યાંથી આવતા હતા. તો એ જમાનામાં એ મેજિસ્ટ્રેટ હતા, જજ હતા. અને કામ કેવું કરતા હતા, તો જે કામને એ એક દિવસમાં કરી નાખ્યું. બધા લોકો જે છે, આ અંગ્રેજો પોતે કહે છે કે અંગ્રેજોને જે કામ કરવા માટે આખું અઠવાડિયું લાગી જાય, એ કામ ફક્ત એક જ દિવસમાં આ ભક્તિ વિનોદ ઠાકુરજી કરી નાખતા હતા. તો એક વખત શું થાય છે કે એ પોતાના કર્મને પછી વિચારે છે કે રિટાયરમેન્ટ હવે હું
લઈ લો. શું કામ? કારણ કે હવે આગળની જે મારી લાઈફ છે, જ્યાં ચૈતન્ય મહાપ્રભુનો જન્મ છે, માયાપુર જઈને ત્યાં જઈને ભગવાનના પવિત્ર નામનું જપ કરવાનું અને ભક્તિમય સેવા કરવાનું એ ડિસાઈડ કરે છે. તો ત્યાં જવા નીકળે છે. પછી અંગ્રેજો જે છે ને પોતાના બધા અધિકારીઓને ત્યાં મોકલે છે અને એમને મનાવવા માટે એમને વિનંતી કરે છે કે તમે ફરીથી કામ ઉપર આવી જાઓ. તો આ ભક્તિવિનોદ ઠાકોરજી કહે છે કે ના, મારે તો અહીંયા ચૈતન્ય મહાપ્રભુની ભૂમિ ઉપર જ રહેવું છે હવે, અને અહીંયાથી ફરી હું કામ માટે જાઉં, મારા ઘણા કલાકો બગડી જાય છે, મારી ભક્તિમય સેવા પણ નથી થતી, તો હું નહીં કરી શકું હવે. તો પછી અંગ્રેજો એમને મનાવે છે અને પછી એમના માટે આજે ભક્તિવિનોદ ઠાકોરજી છે પોતાના કર્મ પ્રત્યે કેટલા ફોકસ્ડ હતા, કેટલા ડિટરમાઇન્ડ હતા. તો એમના માટે એ શું કરે છે કે જ્યાં એમનું ઘર હોય છે ત્યાંથી લઈને ઓફિસ સુધી સ્પેશિયલ રેલવેના ટ્રેક નખાવે છે અને 4 બોગીની સ્પેશિયલ રેલવે એમના માટે બનાવી છે. તો એ પહેલા ભારતીય છે જેમની માટે અંગ્રેજોએ સ્પેશિયલ ટ્રેનનું નિર્માણ કર્યું હોય. તો આવા એ કર્મમાં એ નિષ્ણાંત હતા, પોતાના કર્મમાં એક્સપર્ટ હતા. અને ભક્તિમાં પણ આપણે જોયું કે આપણે તો પરંપરામાંના જ ગુરુ છે એક. તો આવા આપણા ભક્તિવિનોદ ઠાકોરજી છે. તો એમની પાસેથી આપણે શીખવું જોઈએ. હવે આપણે એમનું અનુકરણ તો ન કરી શકીએ, પરંતુ આપણે શીખવું જોઈએ કે કેવી રીતે આપણે, અને એક નિયમ પણ એમને આપ્યું છે કે આપણને એમ થાય ને કે ટાઈમ નથી મળતું ભક્તિમય સેવા માટે, તો આપણા 24 કલાકને 8, 8 અને 8 ભાગમાં ડિવાઈડ કરવાનું એમને એક સૂત્ર આપેલું છે. તો 8 કલાક જે છે, તો 8 કલાક માટે ભક્તિવિનોદ ઠાકોરજી કીધું છે કે પોતાના જે કંઈ પણ આપણે ઊંઘ લઈએ અથવા તો શરીર માટે જે કંઈ પણ સમય આપીએ, સ્વચ્છતા માટે, ખાવા માટે, આ બધું 8 કલાકમાં કરી લેવું છે. પછી 8 કલાક શું છે, તો જે કંઈ પણ કામ છે, પ્રભુજીઓ છે તો એમનું જે કામ હોય છે, જોબ છે અથવા બિઝનેસ છે, એના માટે, ગૃહિણીઓ માટે ઘરનું જે એમનું કામ છે, રસોઈનું જે કામ છે, અને 8 કલાક ભક્તિમય સેવા માટે આપવા જોઈએ, એવું ભક્તિવિનોદ ઠાકોરજી મહારાજે આપણને જ્ઞાન આપ્યું છે. પછી આપણે જોઈશું ટાઈપ્સ ઓફ કર્મ. કર્મના 4 વિભાગ છે: વિકર્મ, કર્મ, નિષ્કામ કર્મ અને અકર્મ. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો વિકર્મમાં આપણે જોઈશું કે ભગવાનના જે કંઈ પણ નિયમોનો ભંગ થાય, અને શોર્ટમાં આપણે જોવા જઈએ ને તો શાસ્ત્રોમાં જે આપેલું છે એના વિરુદ્ધનો જે કંઈ કર્મ કરીએ, પાપ કર્મો છે, એ બધા વિકર્મ કહેવાય છે. અને કર્મ એટલે કયા? તો ભૌતિક પ્લેટફોર્મ પર સારું કામ કરવું જે સારી પ્રતિક્રિયા આપે છે. તો સારા કર્મ જે કરતા હોઈએ છીએ, શાસ્ત્રોમાં જેનું વર્ણન છે એવા કર્મ જે કરીએ એને સકામ કર્મ કહેવામાં આવે છે. ખૂબ દાન પુણ્ય કરવાની ઘણા લોકોની ઈચ્છા હોય છે, તો આવા કર્મો કરતા હોય છે ને. શું કામ? કારણ કે પુણ્ય માટે જનરલી કરતા હોય છે કે સકામ કર્મ જે હોય, કારણ કે વાત કરીએ ને આપણે પણ કે પુણ્યનું ભાથું છે એ આપણે બાંધીને જવું છે. શું કામ? કારણ કે આગળ જઈને આગલા જન્મમાં કામ આવે. કાલના અધ્યાયમાં ભગવાને પણ કીધું છે, પુનર્જન્મ વિશે વાત કરી છે. પુનર્જન્મ તો ફિક્સ જ છે. ભગવાને ઉદાહરણ સાથે પણ સમજાવ્યું હતું કે જેવી રીતે આપણે વસ્ત્ર પરિવર્તન કરીએ, વસ્ત્રો જૂના થઈ ગયા, તો શરીર છે એ શું કરે છે? આત્મા છે એ શરીરનો ત્યાગ કરીને નવો શરીર ગ્રહણ કરે છે. પુનર્જન્મ તો ફિક્સ જ છે. તો શરીર તો આપણને મળવાનું જ છે, કાં તો ભૌતિક મળશે કાં આધ્યાત્મિક મળશે. જો ભગવાનના ધામમાં આપણને એન્ટ્રી મળી જાય તો આધ્યાત્મિક શરીર મળશે, જ્યાંથી આપણને ફરીથી આ જન્મ મૃત્યુના ચક્રમાં ફસાવવું પડતું નથી. તો સકામ કર્મ છે, સકામ કર્મ કરીશું તો સારી યોનિમાં જન્મ મળશે. અને નિષ્કામ કર્મ છે, નિષ્કામ કર્મ એટલે કે નિસ્વાર્થ કે ઈચ્છાહીન ક્રિયાના ફળ સાથે જોડાયેલ નથી. જે ફળ અનાસક્ત થઈને કર્મ કરવા વિશે ભગવાને પણ જે 2.47 માં જણાવ્યું છે કે કર્મ પ્રત્યે તને કોઈ પણ આશા રાખવાની નથી. તો અનાસક્ત થવાનું છે તારે કર્મ ફળના વિશે. તો આવી રીતે જો કર્મ કરે તો શું થઈ ગયું? નિષ્કામ કર્મ. પરંતુ શું છે કે 3 પ્રકારના જે કર્મો છે ને તે આપણને બાંધે છે. આગળ આપણે જોઈશું કે કેવી રીતે કર્મનું બંધન આપણને થાય છે. અને આ 4થા નંબર ઉપર જે આપેલું છે આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, અકર્મ. અકર્મ એટલે શું છે? ભક્તિ પ્રવૃત્તિ જેના માટે કોઈ પ્રતિક્રિયા નથી, કે આ સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવે છે. કૃષ્ણ પ્રીત્યાર્થે જે કંઈ પણ કરીએ આપણે એ બધું આપણું થઈ ગયું અકર્મ. હમણાં જે આપણે વાત કરી કે જે કંઈ પણ આપણું કામ છે, નિયત કર્તવ્ય છે, એના સેન્ટરમાં કૃષ્ણને મૂકી દેવાનું છે, બસ. કેટલું સરળ છે. તો આવી રીતે અને ભક્તિની સેવા કરવાની છે, તો શું થઈ ગયું? આપણું એ અકર્મ થઈ ગયું. તો 3 પ્રકારના કર્મ હોય. વિકર્મ કરીશું તો શું થશે? આગળ આપણે જોઈશું કે અધમ યોનિમાં જન્મ મળે છે, પાપ કર્મ જે કરે છે.
અને સારા કર્મ સકામ કર્મ કરીએ તો શું થાય, તો ઉચ્ચતર જે ગ્રહ છે ત્યાં આપણને સુખ ભોગવવા મળે. અને નિષ્કામ કર્મ કરીએ તો શું થાય છે, તો ત્રણેય કર્મો છે, ત્રણેય પ્રકારના કર્મો એ આપણને બાંધે છે. પરંતુ અકર્મ છે, અકર્મ કરીને શું થાય છે, તો આપણને ભગવાનના ધામમાં એ જવા માટે ઉપયોગી થાય છે. તો કયું કર્મ કરવું જોઈએ આપણે બધાએ? અકર્મ કરવું જોઈએ. જે કૃષ્ણ પ્રીત્યાર્થી કર્મ છે, જે ભક્તિ પ્રવૃત્તિ છે, એને અકર્મ કહેવામાં આવે છે. તો ઘણા લોકોને સવાલ થાય કે સારા લોકો સાથે જ ખરાબ વસ્તુઓ કેમ થાય છે? ભાઈ, અમે તો કોઈનું ખરાબ નથી વિચારતા, અમે તો બધાનું ભલું જ વિચારીએ છીએ, અને મારી સાથે જ કેમ આવું થાય છે? આવું બધાને સવાલ થયા કરે ને. તો એના માટે એક ઉદાહરણ પ્રભુપાદજીએ આપ્યું છે બાંબુના વૃક્ષનું. તો બાંબુનું વૃક્ષ છે, કોઈ બીજા જે છોડ હોય એની બાજુમાં જો આપણે બાંબુને વાવીએ તો શું થાય કે બીજો જે છોડ છે ને તો આપણે જોઈ શકીએ કે એની ગ્રોથ થઈ રહી છે. અને બીજું આપણું જે બાંબુનું વૃક્ષ વાવ્યું હતું તો એ તો આપણને એમ થાય કે એ તો ઉગતું જ નથી, ઉગતું જ નથી, આટલું ને આટલું જ છે, કેટલો પણ સમય થઈ ગયો તો પણ આટલું જ છે. આપણને એમ થાય ને કે આ તો ઉગી જ નથી રહ્યું. પરંતુ અમુક સમય સુધી એ શું કરે છે, જે બાંબુનો ટ્રી છે ને એના જે રૂટ્સ હોય છે ને, એની જે જડ હોય છે એને એ મજબૂત બનાવ્યા કરે છે. તો એ અમુક સમય સુધી અંદરથી જ એનું કામ ચાલુ હોય છે, પરંતુ બહારથી આપણને દેખાતું નથી. આપણને તો એમ દેખાય છે આટલું જ છે, આ તો ગ્રોથ જ નથી કરી રહ્યું. પરંતુ જ્યારે એ ગ્રો કરે, જ્યારે એના રૂટ્સ બધા મજબૂત બની જાય અને ગ્રો કરવાની જ્યારે એ શરૂઆત કરે ત્યારે શું થાય છે, તો એકદમથી એ એટલી હાઈટ સુધી પહોંચી જાય છે ચાહે એટલા ફીટ સુધી એ ઊંચું થઈ જાય છે. તો સેમ વે કર્મનું પણ એવું જ હોય છે. ઘણી વખત આપણને લાગે ને કેટલો ખરાબ, કેટલો પાપી મનુષ્ય છે, પણ એની સાથે આટલું સારું પરિવાર મળ્યું છે એને. સારું એટલે આપણી ડેફિનેશન સારું ને કેવી હોય કે આર્થિક રીતે સારા છે તો આપણે એને સારું માનતા હોઈએ છીએ. તો આટલા ધની કુટુંબમાં છે આવું આપણે માનીને બધું એની સાથે સારું થઈ રહ્યું છે. તો એનું કારણ એ છે કે ભગવાન પણ આગળ પાછમાં અધ્યાયમાં જણાવશે કે કર્મની આટી કુટીને સમજવી એ મુશ્કેલ છે. તો પહેલાના એના કર્મ હતા, હવે જયારે આપણે પણ કહીએ ને કે પાપનો ઘડો જ્યાં સુધી નથી ભરાણો ત્યાં સુધી એ આપણને બધું સારું દેખાય છે. પરંતુ જયારે એ ભરાઈ જાય છે, જયારે એના રૂટ્સ છે એ અંદરથી મજબૂત થઈ જાય છે, પછી એનું પતન થવા માટે બિલકુલ પણ વાર લાગતી નથી. આપણને એમ થાય કે સારા લોકો સાથે ખરાબ થઈ રહ્યું છે, ત્યારે આપણે યાદ કરવાનું આ ઉદાહરણ. તો પાપી પ્રતિક્રિયાઓનો તબક્કો તો પહેલા જયારે હોય છે ત્યારે એ અંકુર રૂપમાં હોય છે, બીજ રૂપમાં હોય છે, અંકુર રૂપમાં હોય છે, એટલા માટે આપણને દેખાતો નથી. પરંતુ જયારે એ આખો મોટું થઈને ફળવા ફૂલવા લાગે છે ને ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે જે પાપી પ્રતિક્રિયા છે એનું પરિણામ કેવું આવે છે. એ વ્યક્તિ એનાથી બચી શકતું નથી. કર્મની આંટીઘૂંટીથી કોઈ પણ બચી શકતું નથી. એને સમજવી મુશ્કેલ છે. અને કર્મનો જે સિદ્ધાંત છે એ દરેક ઉપર લાગુ પડે છે. હવે આગળ શું જણાવી રહ્યા છે ભગવાન? યજ્ઞાર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધનઃ તદર્થમ કર્મ કૌંતેય મુક્ત સંગ સમાચર. વિષ્ણુ પ્રીત્યાર્થી યજ્ઞ તરીકે કામ કરવું જોઈએ. જે કંઈ પણ કરી રહ્યા છે કોની પ્રસન્નતા માટે કરવાનું છે? વિષ્ણુના. હવે આપણને એમ લાગી શકે કે કૃષ્ણની વાત થઈ રહી છે. કૃષ્ણ, તમે કાલે પણ સમજાવ્યું કે કૃષ્ણ છે એ ભગવાન છે ને અહીંયા વિષ્ણુ લખેલું છે. તો તત્વની દ્રષ્ટિએ આપણે જોઈએ ને તો તત્વની દ્રષ્ટિએ કોઈ ફરક નથી. પરંતુ આપણે જોઈશું જયારે ગોલોક ચાર્ટ સમજીશું તો વિષ્ણુ શું છે, તો ભગવાનનું જ એક પુરુષ અવતાર છે, અંશ અવતાર છે. અને પછી એનાથી જ બધા વિસ્તાર પામે છે. ભગવાનના શ્રીમદ ભાગવતમમાં ઉલ્લેખ કરેલું છે કે ભગવાનના 4 વિસ્તાર થાય છે: સંકર્ષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને વાસુદેવ. આવી રીતે પછી સંકર્ષણથી ફરી ત્યાં 4 વિસ્તાર થાય છે. તો આવી રીતે પછી એનાથી જે મહાવિષ્ણુ અને મહાવિષ્ણુથી બધા જે બ્રહ્માંડો છે એની રચના થાય છે. આવી રીતના સૃષ્ટિનું સર્જન થાય છે. આપણે 5મા અધ્યાયમાં એ જોઈશું. તો અહીંયા વિષ્ણુની વાત એટલા માટે થઈ છે કારણ કે જ્યારે પણ યજ્ઞની વાત છે અથવા તો ઐશ્વર્યની, કર્મની વાત થઈ રહી છે ને અહીંયા, તો ઐશ્વર્યની જ્યારે વાત થાય ત્યારે એટલા માટે અહીંયા ભગવાને વિષ્ણુ પ્રીત્યાર્થે કીધેલું છે. તો આપણે જોઈશું આગળ કે યજ્ઞ એટલે શું છે અને યજ્ઞના અલ્ટિમેટ ભોગતા કોણ છે, પરમ ભોગતા કોણ છે. તો યજ્ઞ અર્થે જ આપણે કર્મ કરવું જોઈએ. અન્યથા આ ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે. એના સિવાય જે કંઈ પણ કરીએ ને આપણે કૃષ્ણ પ્રીત્યાર્થે કર્મ કરીએ તો એ જ આપણું જે છે અકર્મમાં ગણાય છે. અને એના સિવાય જે કંઈ પણ કરીએ છે એ બધું શું છે, એ કર્મ બંધનમાં આપણને બાંધે છે. માટે હે કૌંતેય,
તું તેમની એટલે કે વિષ્ણુની પ્રસન્નતા અર્થે નિયત કર્મ કર. એ રીતે તું સદા અનાસક્ત અને બંધનમાંથી મુક્ત રહીશ. તો કેવી રીતે કર્મના બંધનથી છૂટી જઈશ? ત્યારે તું બધું કર્મ કૃષ્ણને અર્પણ કરીશ, વિષ્ણુને અર્પણ કરીશ. તો કળિયુગમાં યજ્ઞ, યજ્ઞ એટલે શું? આપણે પહેલા તો એ સમજવાનો પ્રયત્ન કરીશું. યજ્ઞ એટલે કે બલિદાન. તો યજ્ઞના ને શ્રીમદ ભાગવતમનો એક શ્લોક છે જેના આધારે અહીંયા આ બતાવેલું છે કે દરેક યુગમાં યુગનો ધર્મ જે હોય છે, યુગ ધર્મ પ્રમાણે યજ્ઞ અલગ અલગ હોય છે. સતયુગ જયારે હતું તો આયુષ્ય પણ ખૂબ હતું, 1 લાખ વર્ષ સુધીનો આયુષ્ય હતું ત્યારે. તો સતયુગનો યુગ ધર્મ શું હતું? ધ્યાન. ધ્યાન દ્વારા ઈશ્વરની પ્રાપ્તિ થઈ જતી હતી. કારણ કે આયુષ્ય એટલું હતું, લાખ વર્ષ સુધી આયુષ્ય હતું. કરદમ ઋષિની ઘટના આવી છે ને શ્રીમદ ભાગવતમના, 10,000 વર્ષ સુધી તપસ્યા કરી. પછી ધ્રુવ મહારાજની ઘટના આપણે જોઈએ છીએ. તો ધ્રુવ મહારાજને ભગવાન જયારે આપે છે તો વરદાન આપે છે, તો ત્યારે ભગવાન એને આખા પૃથ્વીનું સામ્રાજ્ય આપે છે. તો 36,000 વર્ષો સુધી ધ્રુવ મહારાજ છે આખા પૃથ્વીનું સામ્રાજ્ય ભોગવી શકે છે. એ પણ આખી જે એમની ઇન્દ્રિયો છે એ સક્ષમ ઇન્દ્રિયો સાથે. એવું નહીં કે 36,000 વર્ષ છે, અમુક સમય સારી રીતે રાજ્યનો ઉપભોગ કર્યો અને પછી તો કે વૃદ્ધ થઈ ગયા. આવું નહીં, બધી ઇન્દ્રિયો એમની છે એ સક્ષમ હતી 36,000 વર્ષો સુધી. તો સતયુગમાં સમય ખૂબ હતું અને ત્યારનો યુગ ધર્મ હતું કે ધ્યાન કરવું, તપસ્યા કરવી. અને પછી આવ્યો ત્રેતાયુગ. ત્રેતાયુગમાં શું થતું હતું? યુગ ધર્મ શું હતું? તો હવન કરવાના. હવન કરવાથી હવે રામ ભગવાનનો પણ આપણે જોયું ઉદાહરણ છે રામાયણમાં જે આવે છે કે દશરથ રાજાએ શું કર્યું હતું? પુત્ર કામેષ્ટિ યજ્ઞ કર્યું હતું. આવી રીતે હવન કરવાનું, હવન કરવાથી જે છે સિદ્ધિ, જે અલ્ટિમેટ ગોલ છે એ પ્રાપ્ત થઈ જતા હતા. પરંતુ કલયુગમાં આપણે રહીએ છીએ, ધ્યાન તો આપણી માટે પોસિબલ જ નથી. ધ્યાન યોગ જયારે આપણો આવશે ત્યારે ડિટેલમાં જોઈશું આપણે. અને બીજો તો હવન, આ સ્વાહા સ્વાહા વાળું જે હવન છે ને, આ તો એક તો યુગ ધર્મ જ નથી કલયુગનો અને આપણી માટે એ પોસિબલ પણ નથી. શું કામ? કારણ કે ઘણી બધી વસ્તુઓ છે જે આ સ્વાહા સ્વાહા વાળા યુગ માટે જોઈતી હોય. સૌપ્રથમ તો જગ્યાની પવિત્રતા એટલી જોઈતી હોય. તો આપણે બધા તો ઘરમાં જ ટોયલેટ બાથરૂમ બનાવી નાખ્યા છે. તો ઘરમાં કોઈ પણ આપણી શુદ્ધતા નથી, કોઈ જગ્યામાં જ પવિત્રતા રહેલી નથી. બીજો કે જે સમિત યુઝ કરીએ છીએ એ બધું શુદ્ધ હોવું જોઈએ. સૌ પ્રથમ તો જે રિક્વાયરમેન્ટ છે કે ઘી કેવું હોવું જોઈએ? શુદ્ધ દેશી ગીર ગાયનું ઘી હોવું જોઈએ. આપણે શું કરીએ? પેકેટ વાળું ઘી વાપરતા હોઈએ છીએ, જેનું ગ્રહણ છે એ દેવતાઓ કરતા નથી. પેકેટ વાળું ઘી એ નથી ખાતા. તો શુદ્ધ ઘી હોવું જોઈએ. એ જ આપણી માટે અત્યારે તો પોસિબલ નથી. જો આપણે કહીએ પણ કે હા આ તો શુદ્ધ ગાયનું, દેશી ગાયનું જ ઘી છે, પરંતુ જે એ ગાય છે એને પણ જે ખોરાક આપીએ એ પણ ઓર્ગેનિક ફૂડ જ હોવું જોઈએ. આવું બધું એ ખૂબ રેર છે. કલયુગ માટે આ પોસિબલ નથી કે બધી જ વસ્તુઓ, બધી સમિધમાં જે નાખવામાં આવે છે હવનમાં, એ બધી સામગ્રીઓ છે એની પણ શુદ્ધતા એટલી જળવાઈ રહે. અને બીજું છે કે બ્રાહ્મણ જે હવન કરાવે છે એની પોતાની સાધના એટલી હોવી જોઈએ કે જેના બળ ઉપરથી એ આપણી મનોકામના પૂર્ણ કરાવી શકે. તો હવે એવા બ્રાહ્મણો રહ્યા નથી. તો ચૈતન્ય મહાપ્રભુ તો કહે છે ને કે કલયુગમાં તો બધા જ શુદ્ર જ છે. તો બ્રાહ્મણ હવે એવા રહ્યા નથી કે જે પોતાની સાધનાના બળથી આપણને આપણી મનોકામના, એમના જે ઉચ્ચારણ છે એટલા શુદ્ધ હોવા જોઈએ. કારણ કે કેવું હોય છે વૈદિક મંત્રોમાં કે જો મંત્રનું ઉચ્ચારણ આપણે ગલત થઈ ગયું તો આખું જે છે ફળ ઉલટું થઈ જાય છે. પછી પોતાની સાધના એટલી હોય, સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠતા હોય, બધા નિયમોનું પાલન કરતા હોય, તો એવા બ્રાહ્મણો પણ રહ્યા નથી. આ સ્વાહા સ્વાહા વાળું હવન છે એ કલયુગ માટે તો પોસિબલ નથી. પછી છે કે દ્વાપર યુગમાં હતું કે વિગ્રહ સેવા. મંદિરો, ઘર નાના નાના હતા દ્વાપર યુગમાં અને મંદિરો ખૂબ ભવ્ય હતા. તો ત્યાં જઈને વિગ્રહ પૂજા કરવાનું એ યુગ ધર્મ હતું. હમણાં આપણે જોઈ શકીએ તો મંદિરો તો છે, પરંતુ આપણે પોતાને જ સવાલ કરીએ તો આપણને ખબર પડે કે કેટલી વખત આપણે મંદિરોમાં જઈ શકીએ છીએ અને શું કામ હમણાં પણ વિગ્રહ પૂજા આપણે જોઈ શકીએ છીએ આટલી સરસ રીતે. કારણ કે આ જે આપણે હમણાં છીએ ને કલયુગની શરૂઆત જ છે. હજી તો દ્વાપર યુગની સંધ્યા અને કલયુગની શરૂઆત જ આપણે કહી શકીએ. કારણ કે કલયુગની જે અવધિ કાલે આપણે જોઈશું 4,32,000 વર્ષ છે. અને કલયુગ છે, કલયુગનો યુગ ધર્મ શું છે? તો 10મા અધ્યાયમાં ભગવદ ગીતાને જો આપણે ફોલો કરી રહ્યા છીએ તો 10મા અધ્યાય 25મા શ્લોકમાં ભગવાન પોતે કહે છે, શું કહે છે? યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ, યજ્ઞોમાં હું પવિત્ર નામનું જપું છું. તો કલયુગનો યુગ ધર્મ છે એ નામ જપનું છે. કલયુગ માટે એ આપણું હવન છે. શું કામ હવન વિશે આપણે ચર્ચા કરી રહ્યા છીએ? કારણ કે યજ્ઞ ભગવાને શું કીધું છે હમણાં એના પહેલાના શ્લોકમાં કે જે કંઈ પણ કર્મ કરો છો
કોની માટે કરવાનું છે? વિષ્ણુ પ્રીત્યાર્થે કરવાનું છે. કૃષ્ણ પ્રીત્યાર્થે તમે કર્મ કરશો તો તમને કર્મ બંધન થશે નહીં, અન્યથા બધા કર્મો તમને બાંધશે. કર્મ બંધનમાં તમે બધા ફસાઈ જશો. તો આપણા આ યુગનો જે ધર્મ છે એ છે નામ જપ. કયા નામનો આપણે જપ કરતા હોઈએ છીએ? હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ હરે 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 રામ હરે રામ હરે રામ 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 હરે હરે. આ મંત્રનો આપણે જપ કરતા હોઈએ છીએ. તો આ વિશે પણ આપણે જોઈશું કે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ જે સ્વયં કૃષ્ણ છે, કલિયુગમાં હરે કૃષ્ણ મંત્રને ફેલાવવા માટે આજથી 500 વર્ષ પહેલા આવ્યા હતા. ચૈતન્ય મહાપ્રભુ એ પોતે જે કૃષ્ણના અવતાર છે, પોતે કૃષ્ણ જ છે, એમણે આ મંત્ર આપણને આપેલું છે. અને બૃહન નારદીય પુરાણમાં શું આપેલું છે? હરે નામ હરે નામ એવ કેવલમ કલો નાસ્તેવ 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 ગતિર અન્યથા. શું છે એનો અર્થ? તો કલિયુગમાં હરિનામ અને હરિનામ દ્વારા જ મોક્ષ પ્રાપ્ત કરી શકાય છે. હરિનામ સિવાય કળિયુગમાં બીજો કોઈ રસ્તો નથી અને બીજો કોઈ રસ્તો નથી. કૃષ્ણ અને કૃષ્ણના નામ અવિભાજ્ય છે. નામ અને નામીમાં અહીંયા કોઈ ભેદ નથી. હવે આપણે જો કહીએ વરસાદ, તો વરસાદ કહેતા જ વરસાદ આવી જાય છે? નથી આવતું ને, કારણ કે શબ્દ અલગ છે અને એ જે વરસાદ છે એ પોતે અલગ છે. પરંતુ આપણા કેસમાં આવું હોય છે કે કોઈ વ્યક્તિ હોય તો એનું નામ અજય હોઈ શકે, પરંતુ આવું નથી એ ખૂબ બહાદુર છે, એને કોઈ પણ જીતી પણ શકે છે. કારણ કે આપણે ભૌતિક જગતમાં છીએ તો આપણે નામ અને નામીમાં ભેદ હોય છે, પરંતુ ભગવાનનું આવું નથી. નામ અને નામી અવિભાજ્ય છે. કૃષ્ણ આપણે કહીએ તો સાક્ષાત કૃષ્ણ નામ છે, નામ પ્રભુ આપણે એને કહેતા હોઈએ છીએ, તો સાક્ષાત કૃષ્ણ જ છે. કલિયુગમાં કૃષ્ણ પોતે હરિનામના રૂપમાં અવતાર લે છે. સમગ્ર વિશ્વનો ઉદ્ધાર હરિનામ દ્વારા જ શક્ય છે. તો હરિનામ જે આપણે લેતા હોઈએ છીએ એ સાક્ષાત કૃષ્ણ છે. અને બીજો શ્રીમદ ભાગવતમ. ભાગવતમ જે છે એ પણ સાક્ષાત ભગવાન જ. ભાગવત જો આપણી ઘરમાં છે તો સાક્ષાત ભગવાન આપણી ઘરમાં વિરાજમાન છે. એક ભાગવતમ અને એક હરિનામ, ભગવાનનું નામ એ પોતે ભગવાન જ છે. તો બીજું અહીંયા આપેલું છે કે શ્રીમદ ભાગવતમનો 11.5.32 નંબરનો શ્લોક છે. એમાં શું કહેવામાં આવે છે? તો યજ્ઞ સંકીર્તન પ્રાયેર યજંતી સુમેધસઃ. જે આ હરિનામ સંકીર્તન કરે છે એ કેવા છે? તો સુમેધસા, એમને બુદ્ધિશાળી કહેવામાં આવ્યું છે. પછી આપણે જયારે મંત્ર કરીએ છીએ, કાલથી આપણે જનરલી લેવલ 1 જયારે ચાલે છે ને, તો ચોથા અધ્યાયથી આપણે એક માળાનું જપ સાથે મળીને કરતા હોઈએ છીએ જયારે આપણું સેશન એન્ડ થાય છે. તો કાલે હું તમને બતાવીશ કે માળા બેડ બેગ ઉપર, માળા ઉપર કેવી રીતે મંત્ર કરવાનું છે. તો સૌપ્રથમ આપણે આ પંચતત્વ મંત્ર બોલ્યા કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. તો મંગલાચરણમાં જ મેં તમને બતાવી દીધું છે કે આ યલો જે સેન્ટરમાં છે એ પોતે ચૈતન્ય મહાપ્રભુ એટલે કે સ્વયં કૃષ્ણ છે. બ્લુ વસ્ત્રમાં છે એ બલરામજીના ઇન્કાર્નેશન નિત્યાનંદ પ્રભુ છે. અદ્વૈત આચાર્ય જે છે એ મહાવિષ્ણુ અને સદાશિવ એનું કોમ્બિનેશન છે. અને આ ગદાધર જે પંડિત છે એ કોણ છે? તો એ રાધાજીનું ઇન્કાર્નેશન છે. અને શ્રીવાસ જે છે એ નારદજીનો વિસ્તાર છે. તો જપ કેવી રીતે કરવાનું છે? જપ કરવું એ આપણું શું થઈ ગયું? અકર્મ. જે કંઈ પણ કૃષ્ણ પ્રીત્યાર્થે કરીએ છીએ, આપણે કૃષ્ણ માટે કરીએ છીએ, આપણું અકર્મ છે. તો એક સૌપ્રથમ આ જે પંચતત્વ મંત્ર બોલવાનું છે, સુમેરો મણકો જે હોય છે મોટો એના અને પહેલા મણકાના વચમાં, અને પછી એક મણકા ઉપર એક આખો મંત્ર જે હરે કૃષ્ણનો મંત્ર છે, આવી રીતે આપણે જપ કરતા હોઈએ છીએ. ઘરે ઘરમાં આ સંકીર્તન યજ્ઞ ચાલી રહ્યું છે, શેરીઓમાં બધા છે. અને જ્યારે આપણે એકલા હોઈએ ત્યારે પણ આ મંત્રનો જપ કરી શકીએ, અથવા તો ફેમિલી સાથે હોઈએ ત્યારે પણ આ મંત્રનો જપ કરી શકીએ છીએ. ડિટેલમાં આપણે 6થા અધ્યાયમાં જોવાનો પ્રયત્ન કરીશું અને કાલે હું તમને સમજાવીશ કે પ્રેક્ટિકલી માળા કેવી રીતે કરવાની છે. યજ્ઞ શિષ્ટાશિન સંતો મુચ્યન્તે સર્વ કિલ્બિષે ભુજ્યન્તે તે ત્વગમ પાપા યે પચન્ત્યાત્મ કારણાત. હવે શું કહી રહ્યા છે ભગવાન? 3.13 ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે આ. કારણ કે ઇસ્કોનમાં જયારે આપણે જોડાઈએ છીએ ત્યારે તમને કહેવામાં આવે છે કે ભગવાનને ભોગ લગાવવો જરૂરી છે. ભગવાનને ભોગ લગાવીને પછી જે પ્રસાદ રૂપે ગ્રહણ કરવાનું છે. તો બધા કહે ને કે કોણે કીધું છે ભોગ લગાવવાનું? હવે ક્યારે કીધેલું છે? ભગવાને કીધું છે. ભગવાને કીધું છે કે મને પહેલા ભોગ ધરાવો પછી તમે ખાઓ. તો આપણે કહી શકીએ કે હા, 3.13 માં ભગવાને શું કીધું છે
કે આ શ્લોકમાં ભગવાન કહી રહ્યા છે કે ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે તેઓ યજ્ઞમાં અર્પિત કરેલું ભોજન એટલે કે પ્રસાદ જ લે છે. અન્ય લોકો જેઓ પોતાના જ ઇન્દ્રિયો તૃપ્તિ માટે ભોજન બનાવે છે તેઓ નક્કી પાપ જ ખાય છે. તો આપણને તો એમ થાય કે પાપ ખાય છે, ભગવાનને અર્પણ નથી કરતા. હું તો શુદ્ધ શાકાહારી છું, હું કેવી રીતે પાપ કરી શકું? તો આપણને બધાને ખબર છે કે જ્યારે એ અન્ન ઉગે છે, જે પ્રોસિજર છે કે જ્યારે ખેતરમાં કોઈ બીજ વાવવામાં આવે છે ત્યારથી લઈને એના ઉપર જે આપણે પેસ્ટિસાઇડ, સૌ પ્રથમ તો એ જે જગ્યા છે એને જે આપણે હલ ચલાવીએ છીએ ને ત્યારથી લઈને કેટલા બધા જીવજંતુ છે એનો આપણે વિનાશ કરતા હોઈએ છીએ. આપણને તો એમ થાય કે હું તો ખેતી નથી કરતો, પરંતુ આપણી પ્લેટમાં જ્યારે એ ભોજન આવે છે ત્યાં સુધીમાં જે કંઈ પણ એ પ્રોસિજર થાય છે, બધી પ્રોસિજરમાં કોઈ ને કોઈ જીવહાનિ થાય છે. તો એ બધાનું પાપ આપણને લાગે છે. તો જ્યારે ત્યારથી જ્યારે એ હલ ચલાવીને કોઈ જમીનને ખેતરમાં ખેતી યોગ્ય બનાવવામાં આવે ત્યારથી લઈને પછી બીજ વાવવામાં આવે, એના ઉપર પેસ્ટિસાઇડ્સ અનેકો પ્રકારના કેમિકલ્સ છાંટવામાં આવે છે અને ફર્ટિલાઇઝર્સ એનો ઉપયોગ કરવામાં આવે. પછી જ્યારે એ ગ્રો થઈ જાય ત્યારે એની છાંટણી જ્યારે અનાજની કરવામાં આવે છે, ધાન્યની, ત્યારથી લઈને પછી જ્યારે માર્કેટ યાર્ડમાં જાય છે, ટ્રાન્સપોર્ટેશન થી પસાર થાય છે, પછી જ્યારે ચક્કીમાં દળવા માટે મૂકીએ છીએ ત્યારથી માંડીને આપણા ઘરે આવીને આપણે જ્યારે લોટ બાંધીને રોટલી બનીને આપણી પ્લેટમાં આવે છે ત્યાં સુધીમાં જે કંઈ પણ પ્રોસિજર છે બધી પ્રોસિજરમાં કોઈ ને કોઈ જીવહાનિ થયા જ કરે છે. તે બધી જીવહાનિઓનો પાપ આપણને લાગે છે, બધી પ્રોસેસમાં પાપ રહેલું છે. તો ભગવાન કહે છે એનો રસ્તો બતાવી રહ્યા છે. ભગવાન શું છે આ પાપમાંથી તમે મુક્ત થઈ શકશો? કેવી રીતે? ભક્તો છે એ થઈ શકે છે. શું કામ? કારણ કે ભક્તો શું કરે, સૌ પ્રથમ એ ભગવાનને અર્પણ કરી દે છે અને પછી પ્રસાદ રૂપે એનું ગ્રહણ કરતા હોય છે. તો શું થાય? ભગવાનને આપણે આપી દઈએ બધું ભોજન તો શું થાય છે? તો ભગવાન શું કરે કે એમાંથી જે કંઈ પણ પાપનો ભાગ છે ને એ ભગવાન નષ્ટ કરી દે છે અને કૃપા રૂપી આપણને એ પ્રસાદ રૂપી એની મરસી આપણને આપે છે. તો આપણને પણ જરૂરથી ભગવાનને અર્પણ કરીને પછી જ તમે હવે લેવલ 1 માં છો તો તમને બધાને હું વિનંતી કરીશ કે તમે જરૂરથી, કારણ કે ભગવાન કહી રહ્યા છે, હું નથી કહેતી, ભગવાન શું કહી રહ્યા છે કે જે ભોગ ધરાવ્યા વિના ખાય છે, શું ખાઈ રહ્યા છે? તો તેઓ પાપ ખાઈ રહ્યા છે. એટલા માટે તમે જરૂરથી કોશિશ કરજો કે ભોગ ધરાવીને જ ભગવાનને અર્પણ કરીને પછી જ કોઈ પણ ભોજન આપણે લઈએ. તો ભગવાન અહીંયા શું બતાવી રહ્યા છે 3.14 માં? અન્નાદ ભવંતિ ભૂતાની પર્જન્યાદ અન્ન સંભવઃ યજ્ઞાદ ભવતિ પર્જન્યો યજ્ઞ કર્મ સમુદ્ભવઃ. તો બધા દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે. આપણને એમ થાય ને કે ભગવદ ગીતા એટલે શું છે, હિન્દુઓના ધર્મ એટલે શું છે, કે બધું માઇથોલોજી, મિથ છે, બધું ખોટી વાતો છે, આવું બધા કહેતા હોય છે. પરંતુ આપણે પોતે તો આપણા શાસ્ત્રો ક્યારે વાંચ્યા જ નથી, એટલે આપણને તો જ્ઞાન હોય જ નહીં. તો આપણે શાસ્ત્રોનું અધ્યયન કરીએ ત્યારે આપણને ખબર પડે કે બધું કેટલું સત્ય છે. અહીંયા ભગવાન શું કહી રહ્યા છે કે બધા દેહધારી પ્રાણીઓ છે એ અન્ન ખાઈને પોષણ પામે છે. તો કોઈ પણ દેહધારી પ્રાણી એવો છે અન્ન વિના કોઈ રહી શકે છે, પોષણ એને મળી શકે છે? નથી મળી શકતું ને. અને અન્ન ક્યાંથી આવે છે? તો અન્ન વરસાદથી ઉત્પન્ન થાય છે. તો આટલું તો આપણને ખબર જ છે ને. પરંતુ પ્રોબ્લેમ ક્યાં થાય છે? જે આગળની વાત છે ને કે વરસાદ ક્યાંથી આવે છે? તો યજ્ઞ કરવાથી વરસાદ આવે છે. તો એ આપણને સમજણ પડતી નથી. શું કામ? કારણ કે શાસ્ત્રોનું અધ્યયન આપણે કર્યું નથી. વરસાદ ક્યારે આવે? જ્યારે આપણે યજ્ઞ કરીએ છીએ. યજ્ઞ એટલે શું છે? આ બધું હમણાં જે આપણે ડિટેલમાં જોઈ ગયા છીએ કે નામ જપ કરવું, ભગવાનને અર્પણ કરવું, એ બધું શું છે? તો હમણાંનું કલિયુગ માટેનું આપણું યજ્ઞ નામ જપ છે. તો યજ્ઞ આપણે શું કામ ડિટેલમાં જોઈ ગયા છે હમણાં? કારણ કે યુગ ધર્મ, યુગ પ્રમાણેનું યજ્ઞ આપણને ખબર હોવી જોઈએ. તો વરસાદ જે છે એ યજ્ઞ કરવાથી આવે છે અને યજ્ઞ જે છે એ નિયત કર્મો કરવાથી થાય છે. જે આપણા નિયત કર્મો ક્યાં આપેલા છે? તો વેદોમાં આપેલા છે. નિયંત્રિત કર્મોનો નિર્દેશ વેદોમાં થયો છે. કયા કર્મો કરવા છે? નિયત કર્મો કોને કહી શકાય આપણે? તો વેદોમાં ભગવાન પોતે આપ્યા છે. ભગવાન વેદો ક્યાંથી આવ્યા છે? વેદો ભગવાને આપ્યા છે. શ્રીમદ ભાગવતમનો પ્રથમ જે શ્લોક છે, તો પ્રથમ શ્લોકમાં શું કીધેલું છે? પ્રથમ અધ્યાયના પ્રથમ શ્લોકમાં તો તેને બ્રહ્મ હૃદય આદિ કવયે મુહ્યંતિ સૂરયે. તો બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન કોણ આપે છે?
આ જે વેદો છે એ વેદો કેવી રીતે પ્રકાશિત થાય છે? તો કૃષ્ણ છે એ જ બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન આપે છે. તો ભગવાને પોતે આપ્યા છે વેદો, અને વેદો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરમાંથી પ્રકટ થાય છે. પરિણામે સર્વવ્યાપી બ્રહ્મ યજ્ઞોમાં સદૈવ અવસ્થિત છે. તો યજ્ઞ જે વેદ છે, વેદમાં આપેલા છે કે કયા કર્મ કેવી રીતે કરવા જોઈએ. તો વેદો ક્યાંથી આવ્યા છે? કૃષ્ણથી આવ્યા છે. અને એના ફળ સ્વરૂપે આપણને ખબર પડી જાય કે યજ્ઞો જો આપણે કરીએ છીએ એ સદૈવ ભગવાન માટે જ હોય છે. હવે 5મા અધ્યાયમાં પણ ભગવાન પોતે કહે છે, શું કહે છે કે ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ, કે બધા યજ્ઞોનો ભોક્તા કોણ છે? પરમ ભોક્તા કોણ છે? તો કૃષ્ણ પોતે છે. હે પ્રિય અર્જુન, જે મનુષ્ય માનવ સમાજમાં આ પ્રમાણે વેદો દ્વારા સ્થાપિત યજ્ઞ ચક્રનું પાલન નથી કરતો તે નિશ્ચિતપણે પાપમય જીવન વ્યતીત કરે છે. આવો મનુષ્ય માત્ર ઇન્દ્રિય તૃપ્તિ માટે જ જીવિત રહીને નિરર્થક જીવન વ્યતીત કરે છે. તો વેદોમાં વર્ણન કરેલું છે એ યજ્ઞ ચક્રનું. યજ્ઞ ચક્ર જો આપણે ફોલો નથી કરતા તો શું કરીએ છીએ? આપણે પાપમય જીવન વ્યતીત કરીએ છીએ. અને પાપમય જીવન વ્યતીત કરીને શું થાય છે? પાપમય જીવન શું છે આપણું? પોતાની માટે જે કે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે જે કંઈ પણ કરીએ છીએ એ શું થઈ ગયું? તો એ પાપમય જીવન આપણું થઈ ગયું. કૃષ્ણ પ્રીત્યાર્થે આપણે કરવું જોઈએ, કારણ કે એક જ 84 લાખ યોનિઓમાં એક જ એવું જે મનુષ્ય જીવન જે દુર્લભ છે, અતિ દુર્લભ છે, એમાં જ એ શક્ય બની શકે કે આપણે ભગવત પ્રાપ્તિ કરી શકીએ. એને આપણે શું કરતા હોઈએ છીએ? એને સાર્થક ક્યારે કરી શકીશું? જ્યારે ભગવત સેવામાં પોતાને પરોવી દઈશું. તો આપણે શું કરીએ છીએ? ભગવાનની સેવામાં પોતાને લગાવતા નથી, તો આપણું જીવન આપણે વ્યર્થ કરી રહ્યા છીએ. આખા યજ્ઞ ચક્ર જે વેદોમાં આપેલું છે, તો એ યજ્ઞ ચક્ર અહીંયા આપેલું છે કે ભગવાન છે, ભગવાને બ્રહ્માજીના હૃદયમાં વેદોનું જ્ઞાન આપ્યું, અને પછી વેદોમાં છે નિયત કર્મ કેવા કરવા જોઈએ, આપણે ફરજો, પછી બલિદાન આપવું જોઈએ. જો તમે તમારા યજ્ઞ કરશો, યજ્ઞ કયું છે? આ યુગનું જે ધર્મ પ્રમાણે આપણે યજ્ઞ કરવા જોઈએ. તો યજ્ઞ જયારે કરીએ, આ યુગનું યજ્ઞ હમણાં જ જોઈ ગયા છે, કયું છે કલયુગનું યુગ ધર્મ? નામ જપ, જપ યજ્ઞ. જપ યજ્ઞ, ભગવાનના પવિત્ર નામનું જપ કરવું. તો જપ કરવાથી શું થાય છે? એટલે કે યજ્ઞ કરવાથી શું થાય છે? તો વરસાદ થાય છે. વરસાદથી અનાજ ઉત્પન્ન થાય છે. અનાજથી પછી આપણે ભોજન બનાવીને આપણે એનું ગ્રહણ કરતા હોઈએ છીએ. તો આપણે આટલું જ કરતા હોઈએ જો, અને જો આપણે આ ચક્ર છે, ચક્ર ક્યારે પૂરું થશે? જ્યારે એ આપણે પ્લેટમાં જે ભોજન આવ્યું છે એ જ્યારે ભગવાનને અર્પણ કરીએ ત્યારે આખું ચક્ર છે એ પૂર્ણ થાય છે. આપણે શું કરીએ? જો આપણે ભગવાનને અર્પણ નથી કરતા તો આપણે આ ચક્રને બ્રેક કરી દઈએ છીએ, પછી આખું ચક્ર ચાલતું નથી. તો આપણે જરૂરથી ભગવાનને આ અર્પણ કરવું જોઈએ. હવે ઘણા લોકો છે ને એ પ્રભુપાદજીને પૂછતા હતા કે પ્રભુપાદજી, અર્પણ તો કરીએ ભગવાનને, ભગવાન ખાતા તો નથી. 2 પૂરીઓ મૂકી હતી પ્લેટમાં, 1 વાટકી ભરીને ખીર હતી અને 1 વાટકી ભરીને દાળ હતી. એટલી જ તો દાળ છે, એ ખીર પણ એટલી જ તો છે, કઈ અડધી વાટકી તો નથી થઈ ગઈ. 2 પૂરીમાંથી 1 પૂરી તો ગાયબ નથી થઈ. અમે કેવી રીતે માનીએ કે ભગવાન આ સ્વીકાર કરી રહ્યા છે, ગ્રહણ કરી રહ્યા છે? આટલું જ તો બધું બચ્યું છે. તો પછી ઈશોપનિષદનું પહેલું શ્લોક છે. કયું શ્લોક છે? ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણાત પૂર્ણવશિષ્યતે પૂર્ણમેવાવશિષ્યતે. તો શું છે એનું અર્થ? કે ભગવાન છે એ કેવા છે? તો પૂર્ણ છે. ભગવાનની ઇન્દ્રિયો પણ સંપૂર્ણ છે. અને ભગવાન જે છે ને પોતાની બધી ઇન્દ્રિયોથી બધા કાર્યો કરી શકે છે. આપણી જેમ ભગવાનની ઇન્દ્રિયો નથી, આપણી ભૌતિક ઇન્દ્રિયો છે. આપણને એમ લાગે છે કે આપણે આંખો છે મારી પાસે, એનાથી હું જોઈ શકું છું, પરંતુ કોઈ રૂમમાં આપણે છીએ અને ત્યાં જો અંધારું હોય તો કોઈ વસ્તુને જોઈ શકીએ છીએ? આપણે નથી જોઈ શકતા ને. આંખો તો ત્યારે પણ છે આપણી પાસે, ઇન્દ્રિયો તો છે, પરંતુ આપણી ઇન્દ્રિયો કેવી છે? અપૂર્ણ છે. કોઈ વસ્તુ ઉપર, કોઈ ઓબ્જેક્ટ ઉપર જ્યારે લાઇટ પડે છે ત્યારે જ આપણને એ વિઝિબલ થાય છે, ત્યારે જે જોઈ શકીએ છીએ આપણે. તો આપણી ઇન્દ્રિયો કારણ કે જે છે ભૌતિક ઇન્દ્રિયો છે આપણી, પરંતુ ભગવાનની ઇન્દ્રિયો કેવી છે? દિવ્ય છે, એ પૂર્ણ છે. ભગવાન પોતાની કોઈ પણ ઇન્દ્રિયથી કોઈ પણ કાર્ય કરી શકે છે. ભગવાન જે છે પોતાની નાભી કમળમાંથી બ્રહ્માજીને ઉત્પન્ન કરી શકે છે. તો ભગવાન દૃષ્ટિપાત કરીને આપણે જે એમને ધરાવીએ છીએ બહુ, એના ઉપર દૃષ્ટિપાત કરીને ભગવાન તો એ સ્વીકાર કરી લે છે. અને આધ્યાત્મિક ગણિત કેવું છે? હમણાં આપણે જોયું ને, પૂર્ણમદ પૂર્ણમિદમ, કે પૂર્ણ છે. આપણે ભૌતિક જગતમાં શું થાય? 1 - 1, 1 માંથી 1 નીકાળી દઈએ તો શું થાય છે? 0 થઈ જાય છે. પરંતુ આધ્યાત્મિક ગણિત એવું નથી. 1 માંથી 1 ગયું, પૂર્ણમાંથી પૂર્ણ ગયું તો પણ શું બચે છે? તો પૂર્ણમેવા વશિષ્યતે, પૂર્ણ જ બચે છે.
પૂર્ણમાંથી પૂર્ણ નીકળી જાય તો પણ પૂર્ણ જ બચે છે. એટલા માટે આ જે છે આપણને એમ લાગે છે કે આ જેટલું ધરાવ્યું હતું એટલું તો છે, પરંતુ ભગવાન એનું જરૂરથી સ્વીકાર કરે છે. 3.13 માં હમણાં ભગવાને કીધું ને કે શું કરવું જોઈએ આપણે, તો જે ભગવાનને અર્પણ કર્યા વગર ખાય છે એ બધા પાપ ખાઈ રહ્યા છે. અને બીજો 9મા અધ્યાયના 26મા શ્લોકમાં ભગવાન પોતે કહે છે, શું કહે છે કે જે કોઈ ભક્તિયુક્ત ભગવાનને ધરાવે છે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ યોમે ભક્ત્યા પ્રયચ્છતિ તદહમ ભક્તિ ઉપરિતમ અશ્નામી પ્રયતાત્મનઃ, કે હું અશ્નામી એટલે કે હું ગ્રહણ કરું છું, હું સ્વીકાર કરું છું. ભક્તિયુક્ત મને જે કોઈ પણ આપે છે, શું પત્ર પુષ્પ ફલ અથવા તો જલ કોઈ મને અર્પણ કરે તો હું એનો સ્વીકાર કરું છું. ભગવાન જયારે પોતે કહી રહ્યા છે કે સ્વીકાર કરે છે, તો આપણને ભોગ લગાવવામાં શું પ્રોબ્લેમ છે? તો આપણે શું કરવું જોઈએ? જે કંઈ પણ આપણે ભોજન બનાવીએ છીએ ને શુદ્ધ શાકાહારી અને સાત્વિક હોવું જોઈએ, એટલે કે ડુંગળી લસણ વગરનું એ હોવું જોઈએ. અને આખી પ્લેટ ભરીને આપણે એક 16 વર્ષના બાળકને, એમ કહેવાય છે કે જેટલું ભોજન આપણે 16 વર્ષના યુવાનને આપીને એટલી થાળીમાં એ પીરસવું જોઈએ, એટલી ક્વોન્ટિટીમાં. પછી ભગવાનને એ તુલસી પત્ર સરસ મૂકીને ભગવાનને અર્પણ કરવાનું છે. અને પછી શું કરવાનું છે કે 10 મિનિટ જેટલો, 8 થી 10 મિનિટ જેટલો સમય રહેવા દેવાનું છે ભગવાનની સમક્ષ. પછી લઈ લેવાનું અને બધું જે આપણી બાકી રસોઈ છે ને એમાં મિક્સ કરી દેવાનું. દાળ છે, દાળની વાટકી તો દાળમાં મિક્સ કરી દેવાની, ખીર છે તો ખીરમાં મિક્સ કરી દેવાની છે. તો શું થાય છે, આખું જે આપણું ભોજન છે એ પ્રસાદ બની જાય છે અને બધાને પ્રસાદ રૂપી મળે છે. પ્રસાદનું ખૂબ જ મહત્વ છે. પ્રભુપાદજી જયારે વિદેશ ગયા હતા, અમેરિકા ગયા હતા, ન્યુયોર્ક માયાના ગઢમાં, તો હિપ્પીઓને કેવી રીતે ભક્તિની સેવામાં લઈ આવી શક્યા પ્રભુપાદજી? તો એમને સૌપ્રથમ શું કરતા હતા કે પોતે ખૂબ પ્રેમથી ભગવાન કૃષ્ણ માટે ભોજન બનાવતા હતા, કૃષ્ણને અર્પણ કરતા હતા, પછી એ પ્રસાદ રૂપી બધાને આપતા હતા. પોતાના હાથથી પ્રભુપાદજી બનાવીને બધા હિપ્પીઓને ખવડાવતા હતા. તો પ્રસાદ ખાઈ ખાઈને ધીરે ધીરે શું થયું, એમનું શુદ્ધિકરણ થયું છે. આપણે શુદ્ધિકરણની પ્રક્રિયા છે. પ્રસાદ ખાઈને આપણા જે બ્રેઇનમાં જે આધ્યાત્મિક ટિશ્યુઝ હોય છે, જે આધ્યાત્મિક સેલ્સ હોય છે, સ્પિરિચ્યુઅલ સેલ્સ હોય છે, ન્યુરોન્સ હોય છે, એને શક્તિ મળે છે, એને બળ મળે છે અને આપણી આધ્યાત્મિક પ્રગતિ છે એ ખૂબ જ ફાસ્ટ થાય છે. તો ખૂબ મહત્વ છે પ્રસાદનું, ભગવાનને અર્પણ કરીને ખાવાનું. અને ઘરમાં પણ કોઈ આપણને લાગે કે આપણને ભક્તિમય સેવામાં કોઈ સપોર્ટ નથી કરી રહ્યા, તો પ્રભુપાદજી કહે છે કે બધાને પ્રસાદ ખવડાવવાનું. પ્રસાદ છે એ પોતાનું અસર જરૂરથી બતાવે છે. તો જનક જેવા રાજાઓએ માત્ર નિયત કર્તવ્ય કરવાથી જ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. જનક રાજા કોણ હતા? સીતા માતાના પિતાજી. સીતાજીના પિતા છે, રામજીના સસરા છે જનક રાજા. તો જનક રાજા તો કેટલા મહાન એ પણ જે સમ્રાટ હતા. તો આવા જ રામજીના જે સસરા હોય તો એમને કોઈ નિયત કર્તવ્ય કરવાની કોઈ જરૂર બચે છે? નથી બચતી. પરંતુ ભગવાન અહીંયા એમનું ઉદાહરણ આપી રહ્યા છે કે જનક જેવા રાજા છે ને એ પણ ક્યારે પણ પોતાના નિયત કર્તવ્યોથી નથી ચૂકતા. એ પણ પોતાનું નિયત કર્તવ્ય કરે છે અને જેનાથી એમને સિદ્ધિ પ્રાપ્ત થાય છે. માટે સાધારણ જન સમુદાયને શિક્ષિત કરવા માટે પણ તારે કર્તવ્ય કરવું જોઈએ, કર્તવ્ય કર્મ કરવું જોઈએ. કાલે આપણે જોયું હતું ને કે કૌટુંબિક પરંપરાનું નાશ અર્જુનજીને ભય હતું, તો ભગવાને શું કીધું હતું કે તારે તું જો યુદ્ધ નહીં કરે ને તો તું તો ઉલટાનું કૌટુંબિક પરંપરાનો તું નાશ કરી દેશે. તું તો એક રોંગ એક્ઝામ્પલ સેટ થઈ જશે પછી બધા માટે. વિદ્યાર્થીઓ છે પરીક્ષા માટે જશે અને ખૂબ એમને ડિફિકલ્ટ લાગશે પેપર, તો શું કહેશે, ના ના મારાથી નહીં થાય, હું તો આ છોડીને જઉં છું. અર્જુનજી પણ ગયા હતા, હું પણ છોડીને જઈ રહ્યો છું. કોઈ ગ્રહસ્થ છે પોતાના ઘરથી કંટાળી ગયો છે, પત્નીથી કંટાળી ગયો છે, બાળકોથી કંટાળી ગયો છે, તો છોડો ઘરબાર ચલો હરિદ્વાર, બધું છોડીને જતો રહે. અર્જુનજી પણ ગયા હતા, મારાથી પણ આ ગ્રહસ્થી કઈ સંભાળાતી નથી, હું પણ બધું છોડીને સંન્યાસ લઈ રહ્યો છું. તો આવી રીતે બધા છે તને ફોલો કરશે, જે સામાન્ય જન સમુદાય છે તો તને ફોલો કરશે, તારું તો રોંગ એક્ઝામ્પલ સેટ થઈ જશે. પછી આગળ શું કહી રહ્યા છે ભગવાન, યત યત આચરતિ શ્રેષ્ઠ તત્ દેવે સરોજનઃ સ યત પ્રમાણમ કુરુતે લોકસ્તદ અનુવર્તતે. મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય મનુષ્યો કરે છે અને ઉદાહરણરૂપ આચરણ દ્વારા તે જે આદર્શ પ્રસ્થાપિત કરે છે તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે. ભગવાન અહીંયા આપણને જણાવી રહ્યા છે કે બી અ રોલ મોડલ. તમે જે મહાન વ્યક્તિઓ છે જે ફોલો કરશે, હવે આપણને પણ કહી રહ્યા છે કે આપણે પણ રોલ મોડલ બનવું જોઈએ. આપણા બાળકો માટે આપણે તો રોલ મોડલ જ છીએ ને. બાળકો શું કરે છે,
આપણે જે એમને કહીએ એ તો બાળકો કરતા નથી. બાળકો જે જોયે છે, જે આપણે કરતું હોવું જોઈએ છે, એ જ બાળકો ફોલો કરતા હોય છે. તો આપણા જો રોલ મોડલ છે, એ જો આપણા ફિલ્મી જે કહેવાતા સો કોલ્ડ પ્રસિદ્ધ ફિલ્મ સ્ટાર્સ અથવા તો ક્રિકેટર્સ શું કરતા હોય છે, સમાજને ગેરમાર્ગે દોરી જાય છે. હવે એ એટલા પ્રસિદ્ધ છે તો પોતાની પ્રસિદ્ધિનો ઉપયોગ સમાજને સારી રસ્તે લાવવા માટે કરવો જોઈએ, પરંતુ શું કરે, તો એ બધા વ્યસનવાળી જે વસ્તુ છે એને પ્રમોટ કરે છે, આવી એડમાં એ કામ કરે છે, જેનાથી આપણા બાળકોનું ભવિષ્ય છે એ સંકટમાં આવી જાય. તો આવા જો લોકોને આપણે રોલ મોડલ બનાવીશું તો આપણા બાળકોનો પણ શું થશે, એ પણ આવા જ લોકોને રોલ મોડલ બનાવશે. પરંતુ આપણા જે રોલ મોડલ છે એ શ્રીલા પ્રભુપાદજી હશે, આપણા ગુરુ પરંપરામાં આવતા બધા આચાર્યો હશે. તો આપણા બાળકો પણ આપણને જોઈને, આપણે ભગવદ્ ગીતાના વર્ગો કરીએ, આપણા બાળકો પણ ભગવદ્ ગીતાના વર્ગો કરે છે અને હરે કૃષ્ણ મહામંત્રનું જપ પણ કરે છે. જે કોઈ પણ આ ક્લાસીસ રેગ્યુલરલી અથવા તો રિપીટેડલી કરતા હશે એ લોકોને તો ખ્યાલ જ હશે કે એમના બાળકો પણ, એમને કહેવાની અલગથી કોઈ જરૂર પડતી નથી, એ જોઈને જ ફોલો કરવા લાગી જાય છે. તો અહીંયા ભગવાન પણ એ જ જણાવી રહ્યા છે કે શ્રેષ્ઠ લોકો જે આચરણ કરશે તો જે સામાન્ય જન સમુદાય છે એ તો એને ફોલો જ કરવાના છે. હે પ્રતાપુત્રો, ત્રણેય લોકમાં મારા માટે કોઈ પણ કર્મ નિયત કરેલ નથી. મને કોઈ વસ્તુનો અભાવ નથી કે નથી મારે કશું મેળવવાની જરૂરિયાત, તેમ છતાં હું નિયત કર્તવ્ય કર્મ કરવામાં કાર્યરત રહું છું. હવે ભગવાન છે ત્રણ લોક અહીંયા કહી રહ્યા છે. આપણે જોઈશું જ્યારે ગોલોકચાર્ટ જોઈશું, આમ તો 14 લોક છે ભૌતિક જગતમાં, પરંતુ પૃથ્વી એ સેન્ટરમાં આવે છે. તો એના ઉપરનું લોક અને નીચેનું લોક અને પૃથ્વી લોક, આમ આપણે ગણીએ તો 3 લોક થાય છે. તો ભગવાન જે બધા લોકોના સ્વામી છે તો એમને માટે કોઈ કર્તવ્ય કર્મ કેવી રીતે રહી શકે? ભગવાનની તો કોઈ જરૂર જ નથી ને કઈ કર્મ કરવાની. પરંતુ ભગવાન કહે છે કે જ્યારે હું પણ અહીંયા આવું છું, અવતાર લઉં છું, તો હું પણ મારો નિયત કર્તવ્ય કર્મ કરું છું. ભગવાન જ્યારે આવે છે, હવે જ્ઞાન આપણે જોયું ને કે બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન કોણ આપે છે? કૃષ્ણ આપે છે. તો જ્ઞાન જ જેમનાથી ઉદ્ભવે છે, આવા ભગવાન જ્યારે અહીંયા કૃષ્ણ અવતારમાં આવે છે ત્યારે સાંદીપની ઋષિને પોતાના ગુરુ બનાવે છે. રામ અવતારમાં આવે છે ત્યારે વશિષ્ઠ ઋષિને પોતાના ગુરુ બનાવે છે. તો ભગવાન છે, કારણ કે એમને તો કોઈ કર્તવ્ય કર્મ નથી, પરંતુ જ્યારે આવે છે ત્યારે એ પણ પોતાના નિયત કર્તવ્ય કર્મ કરતા રહે છે. પોતાનું એક્ઝામ્પલ અહીંયા ભગવાન આપી રહ્યા છે. પછી અર્જુનજી શું કહી રહ્યા છે કે હે વૃષ્ણિના વંશજ, જાણે કે બળજબરીથી તેમાં પરોવાયો હોય તે મનુષ્ય ઈચ્છે તો ન હોવા છતાં પાપ કર્મમાં સાથી ફેરાય છે. હવે આપણને બધાને પણ લાગે ને કે આટલું બધું જ્ઞાન લઈએ છીએ તો પણ ક્યારેક ક્યારેક એવું થાય છે કે પાપમય પ્રવૃત્તિ માટે કોઈ અર્જુનજી આપણા માટે આ પ્રશ્ન પૂછી રહ્યા છે, કારણ કે અર્જુનજી તો ભગવાનના શાશ્વત ભક્ત છે. પરંતુ આપણા બધાને એવું થાય એટલા માટે અર્જુનજી પૂછી રહ્યા છે કે ઘણી વખત એવું થાય છે કે બધું જ્ઞાન છે તો પણ પાપી પ્રતિક્રિયાઓમાં કેવી રીતે આપણે પરોવાઈ જઈએ છીએ એ કરવા માટે. એમ થાય છે કે કોઈ જબરદસ્તી આપણને ખેંચીને આપણી પાસે આ કરાવી રહ્યું છે. તો શું કામ એવું થાય છે? ભગવાન જણાવે છે. શ્રી ભગવાન ઉવાચ કામ એશ ક્રોધ એશ રજો ગુણ સમુદ્ભવ મહાશનો મહાન પાપમાં વિધેયન મિહ વૈરિણમ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, આનું કારણ રજોગુણથી ઉત્પન્ન થયેલ એ કામ જ છે. કામ છે, કામ એટલે કે એક તો કામના હોય છે અને બીજું કામ વાસના. તો આ જે કામ છે એ જ બધા પાપમય પ્રવૃત્તિઓ. રજોગુણ ના સંપર્કમાં આપણે આવીએ, રજોગુણ જયારે આપણું હાઈ થઈ જાય છે ત્યારે શું કરીએ આપણે? તો પોતાના કામને સંતોષવા માટે પ્રયત્ન કરતા હોઈએ છીએ, જેનાથી શું થાય છે? જે પછીથી ક્રોધનું રૂપ ધારણ કરે છે અને જે આ જગતનો સર્વભક્ષી મહાપાપી શત્રુ છે. તો કાલના અધ્યાયમાં 2.62-63 માં ભગવાને જણાવ્યું હતું કે કોઈ વ્યક્તિનું પતન કેવી રીતે થાય છે. તેમાં પણ બતાવ્યું હતું ને ભગવાને ક્રોધ કેવી રીતે આવે છે. કોઈ વસ્તુને જોઈએ ત્યારે શું થાય છે? ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તેષુ પચાયતે. આ શ્લોકમાં ભગવાને બતાવ્યું હતું ને, કોઈ વસ્તુને જોઈને સતત એનું ચિંતન જ્યારે કરીએ તો શું થાય? તો એનામાં આસક્તિ થાય છે. આસક્તિ થાય છે તો એ વસ્તુ મેળવવા માટે ખૂબ પ્રયત્ન, કામના જાગે છે. કામના પૂર્ણ ન થાય તો શું થાય? ક્રોધ ઉત્પન્ન થાય છે. તો અહીંયા ભગવાન એ જ ફરીથી જણાવી રહ્યા છે કે જે આપણું કામ છે એ પૂર્ણ ન થાય તો શું થાય છે? ક્રોધ ઉત્પન્ન થઈ જાય છે અને એ આપણો સૌથી મોટો શત્રુ છે. એક્ઝામ્પલ ભગવાન અહીંયા આપી રહ્યા છે. તો ભગવાન આપણે જોયું હતું કાલે કે શ્રેષ્ઠ શિક્ષક છે તો જ્યારે ખૂબ ઇમ્પોર્ટન્ટ અથવા તો સેન્સિટિવ ટોપિક ને ડિસ્ક્રાઇબ કરવાનું હોય છે ત્યારે ભગવાન શું કરે છે? તો ઉદાહરણ આપે છે. તો જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી અથવા ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી રીતે જીવાત્મા આ કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. હવે કામ છે
એ તો જે કારણ છે, રૂટ કોઝ છે, એ કામ છે, એ તો જાણી ગયા. પરંતુ ભગવાન બતાવે છે કે અલગ અલગ માત્રામાં બધા વ્યક્તિઓમાં હોય છે. તો અલગ અલગ માત્રા દર્શાવવા માટે કોઈ એક્ઝામ્પલ આપ્યા છે કે દર્પણ છે, દર્પણ ઉપર ધૂળ છે, તો ધૂળને સાફ કરવા માટે શું કરવું પડે? તો એક કપડો લઈને એને આમ સાફ કરી દીધો, જલ્દી સાફ થઈ ગયું, કારણ કે ધૂળ જ હતી દર્પણ ઉપર, તો જલ્દી હટી ગયું. તો કામનું પણ એવું જ છે, સેમ વે કે કામની માત્રા પણ અલગ અલગ છે. ઓછી માત્રામાં છે તો ઓછી મહેનતથી એ દૂર થઈ જશે. બીજો આપે છે કે અગ્નિનું ઉદાહરણ. અગ્નિ ધુમાડાથી આવૃત છે, તો ધુમાડામાં જયારે ફૂંક મારીએ ત્યારે શું થાય છે? તો ફરીથી અગ્નિ પ્રજ્વલિત થાય. તો આવી રીતે. અને ત્રીજું છે કે ભ્રૂણ જે છે તો એ ગર્ભાશયથી આવૃત રહે છે, જે ફિટસ હોય છે. તો જયારે ગર્ભાશયથી આવૃત છે તો ગર્ભાશયથી નીકળતા કેટલો સમય લાગે? આખો 9 મહિનાનો સમય પસાર કરીને પછી એ ગર્ભાશયથી બહાર આવી શકે છે. તો સેમ વે જો કામની માત્રા ખૂબ પ્રમાણમાં છે, ખૂબ રજોગુણમાં ડૂબેલા છે, કામ ખૂબ જ હાઈએસ્ટ છે, તો શું થાય? તો એનાથી આ પ્રતિક્રિયાઓને નષ્ટ થતા વાર લાગે છે. તો અલગ અલગ માત્રા બધામાં હોય છે. એ રીતે જ્ઞાની જીવાત્માની શુદ્ધિ ચેતના કામરૂપી સનાતન શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે, અને આ કામ કદાપી સંતુષ્ટ થતો નથી, તથા અગ્નિની જેમ બળતો રહે છે. હવે અગ્નિ છે તો અગ્નિમાં આપણે પેટ્રોલ નાખીએ, તો પેટ્રોલ નાખીએ કેટલું પણ, તો અગ્નિ કહે છે કે હા હા બસ બસ થઈ ગયું. અથવા તો ઓઇલ નાખીએ આપણે અગ્નિમાં, ઘી નાખીએ, તો અગ્નિ ક્યારે પણ કહે છે બસ થઈ ગયું, પ્રગટી ગઈ છું હું, બસ હવે બસ. આનું સ્વીકાર નહીં કરે. કોઈ પણ તેલ નાખીએ, ઓઇલ નાખીએ, અથવા તો ઘી નાખીએ, પેટ્રોલ નાખીએ, અગ્નિમાં તો જેટલો તમે નાખો એ હજી વધતી જાય છે. તો આપણને એમ થાય ને કે હા આ વસ્તુ મેળવી લઉં, પછી મારી જે કામ છે એ મારું પૂર્ણ થઈ ગયું, બસ મારી સંતુષ્ટિ થઈ જશે. પરંતુ એવું હોતું નથી. અગ્નિમાં જે એવી રીતે ઘી નાખીએ તો વધારે ભડાકો થાય છે. તો સેમ વે જે કામ વાસના છે, કામ છે, આપણી કોઈ વસ્તુને મેળવવાની ઈચ્છા છે, જેટલો આપણે પૂર્ણ કરતા જઈએ ને એટલી જ એ વધતી જાય છે. તો એ તો બતાવી દીધું કે કામ છે એ તો મૂળ છે, પરંતુ હવે એ તો બતાવો ભગવાન કે રહે ક્યાં છે આ? તો ભગવાન જણાવી રહ્યા છે કે ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિ એ આ કામના નિવાસસ્થાનો છે. 3 જગ્યા છે જ્યાં આ કામ રહે છે. એક તો ઇન્દ્રિયોમાં, ઇન્દ્રિયો તૃપ્તિ કરવા માટે. પછી મન જે છે, મન જો વશમાં નથી આપણું તો શું થાય? ઇન્દ્રિય તૃપ્તિ માટે સતત પ્રયત્નશીલ રહે છે. અને પછી જો બુદ્ધિ છે, બુદ્ધિ આપણી જો આધ્યાત્મિક નથી તો એ શું કરે કે મન જે કંઈ પણ કહે છે, મન શું કહે? ઇન્દ્રિયોને ઇન્દ્રિય તૃપ્તિ માટે પ્રયત્નશીલ રહે છે. તો એ જ પ્રવૃત્તિઓમાં બુદ્ધિ પણ આપણી લાગી જાય છે. શું કામ? કારણ કે બુદ્ધિ ભૌતિક છે, આધ્યાત્મિક નથી. તો આ નિવાસસ્થાનો છે તેમના દ્વારા આ કામ જીવાત્માના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે અને તેને મોહિત કરે છે. વાસ્તવિક જ્ઞાન કયો છે આપણું? તો જે ભગવાન સાથે આપણો સંબંધ છે, આપણું વાસ્તવિક જ્ઞાન છે, એ આપણે ભૂલી જઈએ છીએ. શું કામ? તો આ આપણી જે બુદ્ધિ છે એ આધ્યાત્મિક નથી, ભૌતિક છે. અને પછી બુદ્ધિ, મન અને ઇન્દ્રિયોને તૃપ્તિ માટે સતત પ્રયત્નશીલ રહે છે, જેના કારણે જ્ઞાન આપણું ઠકાઈ જાય છે. માટે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જ ઇન્દ્રિયોનું નિયમન કરીને પાપના મહાન પ્રતીક કામનું દમન કર, અને જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કારના વિનાશ કરતાનો વધ કર. તો ક્યારથી કરવું જોઈએ? આપણને એમ થાય ભક્તિમય સેવા કહી રહ્યા છો ને તમે, મનુષ્ય જીવન છે એક જ વાર મળે છે, અતિ દુર્લભ છે, અને ભગવત પ્રાપ્તિ કરાવી દે એવું મનુષ્ય જીવન છે. તો કરીશું ને, અમે કરીશું. 60 વર્ષની પાછળ ભક્તિમય સેવા કરીશું. અમે નામ જપ જ કરવાનું છે ને, માળા કરવાની છે ત્યારે કરીશું. અમે નિરાંતે બેસીને ત્યારે માળા કરીશું એવું આપણે વિચાર કરીએ, પરંતુ આપણને ખબર નથી કે આપણી મૃત્યુ ક્યારે થવાની છે. અને શું કહી રહ્યા છે ભગવાન કે જેટલા જલ્દી આપણે કરીએ ને તો એટલું સારું રહે છે. કારણ કે નાનપણથી જ જો આપણે ભક્તિમય સેવામાં પરોવાઈ જઈએ તો શું થાય? આ ઇન્દ્રિય નિયમો, ઇન્દ્રિયોનું જે નિયમન છે, જે ઇન્દ્રિયો પર વશ છે, એ કરવામાં આપણે જે સફળ થઈ શકીએ છીએ. આત્મ સાક્ષાત્કાર માટે આપણી જે ચેતના છે અલગ અલગ હોય છે. તો અલગ અલગ સ્તર ઉપર બધાની જે ચેતના, કોન્શિયસનેસ છે આપણે કહેતા હોઈએ છીએ, એ હોય છે. શારીરિક સ્તર ઉપર જેની ચેતના છે એ બસ ખાવાનું પીવાનું આટલું જ એ વિચાર કર્યા કરે છે. પછી વિષયાસક્ત રજોગુણમાં કોઈની અવસ્થિત જો ચેતના છે તો શું વિચારે કે બધું મને મેળવવાનું છે, સારું ઘર હોય, સારા મિત્રો હોય, સારો પરિવાર હોય. પછી એનાથી ઉપરની જો ચેતના હોય આપણી તો માનસિક સ્તરની હોય છે. માનસિક સ્તરમાં આપણે વિચારવા માંડીએ કે હું આ શરીર નથી, હું આત્મા છું. આવું જયારે જ્ઞાન થવા લાગે પછી બૌદ્ધિક સ્તર ઉપર તો હું તો આત્મા છું. તો પછી તો બધાના તો કંટ્રોલર કોઈ હશે. કોણ છે એ? તો પરમેશ્વર વિશે જયારે જાણવા માટે પ્રયત્ન કરીએ તો બૌદ્ધિક સ્તરની ચેતના થઈ.
અને પછી જ્યારે ભક્તિમય સેવામાં આપણે પ્રવૃત્ત થઈ જઈએ તો એ આપણી આધ્યાત્મિક સ્તરની ચેતના થઈ. તો કર્મેન્દ્રિયો જળ પદાર્થો કરતા ચડિયાતી છે, મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે, બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે, અને આત્મા બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠતર છે. તો એ બધું જણાવવા માટે એક એક્ઝામ્પલ અહીંયા આપેલું છે કઠોપનિષદનું. પ્રભુપાદજી ભાવાર્થમાં આ એક્ઝામ્પલ આપે છે ઘોડાનું, એક રથ છે એનું. તો જે ઘોડા છે ને એ ઇન્દ્રિયોના પ્રતીક છે. અહીંયા અલગ અલગ ઇન્દ્રિયો છે આપણી. કઈ કઈ છે 5 ઇન્દ્રિયો આપણી? હરે કૃષ્ણ. આંખ, કાન, નાક, જીભ અને ત્વચા. હા, આ આપણી 5 ઇન્દ્રિયો થઈ ગઈ. તો ઇન્દ્રિયો છે આપણી, તો સતત આપણે ઇન્દ્રિય તૃપ્તિ માટે વિચારતા રહીએ છીએ. જે મન છે આપણું, કારણ કે મન છે એ ઇન્દ્રિયો કરતા ચડિયાતું છે, ભગવાને જણાવ્યું છે. તો મન છે એ શું કરે? તો ઇન્દ્રિય તૃપ્તિ માટે સતત પ્રયત્નશીલ રહે છે. આપણી ઇન્દ્રિયો છે, આપણને જો એ ઇન્દ્રિયો કહે કે રાતના સમયે આપણને પિઝા ખાવાનું મન થયું, તો પછી ઇન્દ્રિયો છે એ ઈચ્છા ઉત્પન્ન કરે છે. અને મન છે જો આપણા વશમાં નથી, ઇન્દ્રિયોના વશમાં છે, તો શું કરે? એ બુદ્ધિને પછી માગણી કરે છે કે મને પિઝા ખાવું છે હમણાં. તો પછી બુદ્ધિ શું કરે? તો બુદ્ધિ એને કેવી રીતે એ પૂર્તિ કરાવવાની છે ઇન્દ્રિય તૃપ્તિ માટે પ્રયત્નશીલ, તો એને હજી સહયોગી બની જાય છે. શું કામ? કારણ કે બુદ્ધિ આધ્યાત્મિક નથી ને. તો આ બધું જે ચાલી રહ્યું છે, બુદ્ધિ પછી ફોન લેશે, ફોનમાં ઓર્ડર કરશે કે હવે આ ટાઈમ ઉપર હું પિઝા ઓર્ડર કરું તો મને પિઝા મળી જશે. આવી બધી યોજના. અથવા તો ઠંડીના દિવસો છે, મન છે, મનના વશમાં ઇન્દ્રિયો નથી, મન ઇન્દ્રિયોની વશમાં છે, તો મન શું કરશે? રાતના સમયે ઠંડીના દિવસો છે તો પણ આઈસ્ક્રીમ ખાવાનું મન થયું, તો બુદ્ધિને કહેશે કે મને આઈસ્ક્રીમ ખાવું છે, ચલ હમણાં લઈ ચલ મને. ક્યાં આઈસ્ક્રીમ મળશે? પછી બુદ્ધિ છે કામમાં લાગી જાય છે કે ક્યાં આઈસ્ક્રીમ મળશે, ત્યાં લઈ જવા માટે. અને આ બધું જે ચાલી રહ્યું છે, સૌથી વધારે હેરાન કોણ થઈ રહ્યું છે? જે અહીંયા બેઠું છે, આ રથમાં જે બેઠું છે, રથથી કોણ છે? આત્મા. આત્મા હેરાન થઈ રહ્યું છે. શું કામ? કારણ કે બુદ્ધિ એના વશમાં નથી, જે ચાલક છે. હવે જો અહીંયા ઘોડાનો પ્રતીક ઇન્દ્રિયોને દર્શાવવામાં આવ્યું છે, અને લગામ કોણ છે? તો મન છે, અને બુદ્ધિ છે એ ચાલક છે. તો ચાલક જ્યારે લગામ એના વશમાં નથી તો શું થશે? લગામને તો ઢીલ છોડી દેશે. તો પછી ઇન્દ્રિયો રૂપી જે ઘોડા છે, જેને જ્યાં જવું હોય એના માટે એ પ્રયત્ન કરશે, અને પછી અહીંયા ત્યાં ખાડાઓમાં ક્યાંય પણ પડતો જાય આ જે રથ છે, અને રથમાં જે સવાર છે એટલે કે આત્મા, એ તો હેરાન થયા કરશે. તો શું કરવું છે? આપણે આપણી જે આત્મા છે એને આધ્યાત્મિક બનાવીશું. ભગવાનની સેવામાં આપણે જ્યારે આત્માને લગાવીશું ત્યારે શું થશે? ત્યારે આપણા બુદ્ધિ છે એ આત્મા જે છે ને બુદ્ધિને ઓર્ડર કરશે કે ઓ બુદ્ધિ, ઓ ચાલક, ડ્રાઈવર, જરા વ્યવસ્થિત ચલાવ તો, ક્યાં લઈ જાય છે આ રથને? મને તો તું હેરાન કરી રહ્યો છે, જરા લગામને કસીને ખેંચ. તો પછી બુદ્ધિ છે એ ઓર્ડર આપશે કે ના ના, આ સમયે આઈસ્ક્રીમ ખવાય નહીં, ઠંડીના દિવસો ચાલી રહ્યા છે. પછી મન છે એ ઇન્દ્રિયોને વશમાં કરવા માટે પ્રયત્ન કરશે. લગામ જ્યારે ખેંચાઈ ગઈ છે બુદ્ધિ દ્વારા, ત્યારે તો સૌ પ્રથમ આપણે જરૂર છે આત્માને સ્ટ્રોંગ બનાવવાની, આત્માને આધ્યાત્મિક બનાવવાની. તો આપણે આ અધ્યાયમાં જોયું કે ત્યાગ અથવા તો ક્રિયા, યુદ્ધ કરો અથવા તો હું સંન્યાસ લઈ લઉં, તો એક્શન લઉં કે હું બધું છોડી દઉં. એવું જ્યારે અર્જુનજીને કન્ફ્યુઝન હતું તો ભગવાન ને પૂછે છે. પછી નિષ્કામ કર્મયોગ છે એ જ્ઞાન યોગ કરતા શ્રેષ્ઠ છે એવું ભગવાને જણાવ્યું. કર્મકાંડ થી લઈને કર્મ યોગ સુધીનું જ્ઞાન ભગવાને આપ્યું છે. પછી ઉદાહરણ દ્વારા જીવીએ, જેવું આપણે કરીશું એવું શ્રેષ્ઠ લોકો જેવું કરે છે એવા બધા ફોલો કરે છે. સૌથી મહાન દુશ્મન કોણ છે? તો કામ છે. તો એ ભગવાને આપણને જણાવ્યું છે. આની સાથે આપણું આ જે છે ત્રીજો અધ્યાય સમાપ્ત થાય છે. અને આ અધ્યાયનું ટેક અવે મેસેજ કયું હતું? તો આપણું જે આ યુગ છે કલિયુગ, કલિયુગનો યુગ ધર્મ છે યજ્ઞ, યજ્ઞની વાત કરી છે ભગવાને અહીંયા. તો કલિયુગ માટેનું યજ્ઞ હતું યજ્ઞાનામ જપ યજ્ઞ, પવિત્ર નામનું જપ કરવાનું. તો કૃપા કરીને આ જપ કરો હરે કૃષ્ણ મહામંત્રનો અને ખુશ રહો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ. હરે તમે કૃષ્ણ. બધા ખૂબ શાંતિથી અને ધૈર્યપૂર્વક સાંભળ્યું. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. કોટી વૈષ્ણવ વૃંદ કી જય. આની સાથે આ સુંદર મજાનો આપણો અધ્યાય 3 પૂરું થાય છે. હવે કોઈને કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો.
અને તમારું આજનો સમય